90s એક હોસ્પિટલમાં ચેક કરવાનું કીધેલું. એક સ્વિટરલેન્ડના એક માણસે એક નર્સ એનું નામ આપેલું કે આ નર્સ છે કે નહીં તમે શોધી કાઢો. એ વર્લ્ડ વોર 2 વખતમાં એને કંઈક એને હેલ્પ કરી હશે. કયા કારણથી હેલ્પ કરી હશે એ મને નથી યાદ આવતું, પણ એને એ હોસ્પિટલમાં એ અમે તપાસ કરવાનું કીધું, કારણ કે એ ડેથ બેડ પર હતો અને અઠવાડિયા 10 દિવસમાં કે એને બીજા કોઈ કારણસર લોન અટકી પડી. અમે એને બેંકે અમને જણાવ્યું ક્લાયન્ટે કે રીઇન્વેસ્ટિગેટ કરો. સેમ ટાઈમે એ સેમ પ્રિમાઇસીસમાં સેમ જોયું તો બધી લોક હતું અને નેમ પ્લેટ નહોતી, બધું નહોતું. એટલે ઇટ વોઝ જસ્ટ લાઈક એ ફ્રોડ. Mandatory for banks to get this report? We are empaneled with almost all the banks, with Reserve Bank of India, Ministry of Commerce also accepts our reports. A lot of public sector companies also buy our reports for decision making process. એ ક્લાયન્ટે અમે પૂછ્યું ક્લાયન્ટને કે ભાઈ તમારી આટલી બધી મોટી બુક છે બેડ ડેટ્સની, રીઝન શું છે આનું? ઇટ વોઝ તેનું બેડ ડેટ વોઝ અરાઉન્ડ 50 crore rupees. મતલબ 50 કરોડનું ખાલી બેડ ડેટ છે. દે હેવ ટર્નઓવર ઓફ 1000 crore બટ 50 crore ઇઝ નથિંગ ફોર ધેમ. બટ વાય 50 crore? તો વી આસ્ક્ડ ભાઈ વોટ ઇઝ ધ રીઝન? કે મને ચહેરો પસંદ આવી ગયો, મેં ક્રેડિટ આપી દીધી. સો પીપલ આર ડુઇંગ બિઝનેસ લાઈક ધીસ. See, small piece of information makes a huge difference in negotiating, in arriving at a price, a lot of things. અને આજની તારીખ information is the money, right? It is perhaps more than money, because I will say વેલકમ ટુ માય પોડકાસ્ટ શો. મારું નામ પ્રશાંત થડેશ્વર છે. આજના આપણા જે ગેસ્ટ છે એનું તમને શું ઇન્ટ્રોડક્શન આપું. 180 કન્ટ્રીઝમાં કોઈ બી ઇન્ડિવિજ્યુઅલ યા કોઈ બી કંપનીઝના અગર તમને કોઈને ફાઇનાન્શિયલ રિપોર્ટ જોઈએ છે યા ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ જોઈએ છે તો આ કંપની આપશે. આ કંપનીની સાથે ટ્રેડ કમિશન ઓફિસીસ, કાઉન્સિલ્સ, એમ્બેસીઝ અને આવી અનગિનત એજન્સીઝ જે આ કંપની સાથે કામ કરે છે, આ કંપનીના રિપોર્ટ્સ યુઝ કરે છે, ઇન્ફોર્મેશન યુઝ કરે છે. પ્લસ ભારત દેશના હરેક બેંક, હરેક પબ્લિક સેક્ટર બેંક યા હરેક પ્રાઇવેટ બેંક આ કંપનીના રિપોર્ટ્સ યુઝ કરે છે. ધ કંપનીનું નામ છે MIRA INFORM, MIRA INFORM Private Limited. So let's welcome Mr. Minesh Gandhi, the founder and managing director of MIRA INFORM Private Limited. સો મિનેશભાઈ, વેલકમ ટુ આવર પોડકાસ્ટ. આપણે ઘણા ટાઈમથી આપણે લોકો ફ્રેન્ડ્સ છીએ, આપણે લોકો બિઝનેસ એક્સચેન્જ કરીએ છીએ અને સારો બિઝનેસ બી આપણે એકબીજાને એક્સચેન્જ કરીએ છીએ. મને એવું થયું કે આઈ વુડ કોલ યુ ફોર ધ પોડકાસ્ટ એન્ડ આઈ થિંક આઈ એમ સ્ટાર્ટિંગ માય પોડકાસ્ટ જર્ની ફ્રોમ MIRA INFORM, ધેટ યુ આર ધ ઓનર ઓફ MIRA INFORM. આપણા વ્યુઅર્સને જણાવશો MIRA INFORM શું છે? પહેલા મને ઓપોર્ચ્યુનિટી આપો કે MIRA INFORM કઈ રીતે સ્ટાર્ટ થઈ. ઇન 1980 when I was 18 years old, ત્યારે MIRA કરીને કંપની ચાલુ કરી. MI means Minesh and RI means Rakesh. So that way, and એનું બીજી રીતે Mercantile Information and Reference Agency. Wow. The short form is again MIRA. Wow. એવી રીતે સ્ટાર્ટ કરી અને I was a student of Narasimha Manji College at that time, and my idea was to get into some agency business. Only assets was at that time baby typewriter, જે 1200 rupees નું હતું. ઓહો. આવી રીતે સ્ટાર્ટ કર્યું અને એક કંપની સ્વિટરલેન્ડમાં કોરસ્પોન્ડન્સ કરતા નોવિન ફોર્મ એજી, વાવ, સ્ટીલ આઈ રિમેમ્બર ધ નેમ. એ લોકોએ કીધું કે અમે એજન્સી તો ના આપીએ પણ તમે અમારા માટે એક ક્રેડિટ ચેક, જે નાની નાની કંપની એ ઇમ્પોર્ટ કરે છે, કાલબા દેવી, પ્રિન્સેસ સ્ટ્રીટ, દવા બજાર, તો એ લોકોનું તમે કઈ ઇન્ફોર્મેશન કલેક્ટ કરીને આપો તો વી વુડ બી હેપી. તો અમે લોકોને જાણે અમને બધું ખબર જ છે એવી રીતે એને કીધું કે તો તમારું ક્વેશ્ચનર અમને મોકલો કે અમે ટીક કરી દેશું. અને ત્યારે પેરેલલ ઇકોનોમી, number 2 economy was so strong that people were hesitant to part any business details. Even એ લોકોને કંઈ પણ વરી એમ થાય કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ થી આવ્યા છે, એટલે they were shy to part any details. અમે ડિઝાઇન કર્યું કે અમે વિઝિટ કરીએ તો એની આગળ ટેલિફોન છે, દેખાય છે, નેમ પ્લેટ છે કે નહીં, કેટલામે માળે છે, અને સૌથી ઇન્ટરેસ્ટિંગલી એની ક્રેડિટ વર્ધીનેસ નીચેનો દવાનો સ્ટોર અથવા પાનવાળો આપે. એટલે પાનવાળાને પૂછે કે શાંતિલાલભાઈ મોદી ઉપર ત્રીજે માળે છે, પાનનું એકાઉન્ટ છે, કેવા છે માણસ, એનું પેમેન્ટ તમને ટાઈમસર આપે છે અથવા એનું રેપ્યુટેશન કેવું છે. So these were the first and information we used collect and then assess the credibility for small sum of $3,000 credit, $5,000 credit, અને એવી રીતે અમારી જર્ની સ્ટાર્ટ થઈ. અને ઇનિશિયલી હું પોતે જતો હતો ફિલ્ડ વર્ક કરી અને મારા ક્લાસીસ માંથી બંક મારીને રિપોર્ટ બનાવતો હતો ટ્રેનમાં અને એ રીતે પછી એસેસમેન્ટ કરીને નો ઇન્ફોર્મ એજીને બાય
બાય મેલ સ્પીડ પોસ્ટ થી મોકલતા હતા. અરે વાહ. ત્યારે ઇન્ટરનેટ નહોતું, ત્યારે ટેલિફોન નહોતા, મોબાઈલ નહોતો, અને લેન્ડલાઈન મહા મુશ્કેલીએ 20 વર્ષે એકાદ જણને મળે. આખા એરિયામાં અમારી એક લેન્ડલાઈન હતી, રાઈટ, એટલે આખા કોમ્પ્લેક્સમાં, રાઈટ, એવો જમાનો હતો. અત્યારે નવા છોકરાઓને, નવી યંગસ્ટર ને તો નવાઈ લાગશે કે આવા બધામાં that was the startup company in 1980s. I think it's 42 years, right? 44 years. 44 years આપની મીરા ઇન્ફોર્મ ને થઈ ગયા છે. પણ મને એકચ્યુઅલી એ જોઈને મને બહુ નવાઈ લાગે છે કે 44 years મતલબ 1980s ની તમે વાત કરો છો. 1980s માં જે ઇન્ડસ્ટ્રી અત્યારે આજની તારીખમાં બી જેની અવેરનેસ નથી, તમે 1980s માં તમે ચાલુ કરેલી. એનું કારણ એક જ હતું, એ ન ચાલુ કરે તો મારું બ્રેક ઇવન 440 રૂપિયાની બેંક ઓફ બરોડાની ક્લાર્ક તરીકેની એ મેં ફોરગો કરી અને આ સ્ટાર્ટ કર્યું. અને 2 માર્ચ 1983 કંપની ઇન્કોર્પોરેટ કરી, એટલે અમે 42 યર્સ કહીએ છીએ. કંપનીને જોઈન્ટ સ્ટોક કંપની, તો 20,000 રૂપિયા ઓથોરાઇઝ કેપિટલ અને 300 રૂપિયા પેડ અપ કેપિટલ, એ રીતે સ્ટાર્ટ કરી. અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે મીરા ઇન્ફોર્મ નો મેઇન ઓબ્જેક્ટ એટ ધ ટાઈમ સેલ ધ બિઝનેસ ઇન્ફોર્મેશન, રાઈટ, વિચ વોઝ નોટ એક્સેપ્ટેબલ ટુ ધ રજિસ્ટ્રાર ઓફ કંપની એટ ધેટ ટાઈમ, રાઈટ. એ લોકો કે આવી કોઈ કંપની થઈ ન શકે, ઇન્ફોર્મેશન વેચવા લેવા માટેની કોઈ કંપની અત્યાર સુધીમાં ઇન્કોર્પોરેટ જ ન થઈ. ઓબ્જેક્ટ ક્લોઝમાં એ લોકોએ કંઈક ક્વેરી કાઢેલી હશે, એટલે મેઇન ઓબ્જેક્ટ અમારો અટકાવીને 6 મહિના સુધી એ કંપની એપ્રુવ ન કરી, રાઈટ. પછી એ લોકોને કન્વિન્સ કર્યા કે લંડનમાં આવી કંપની છે, એનું મેઇન ઓબ્જેક્ટ લીધો અને એમને બતાવ્યું કે જો આવી રીતે કંપની થઈ શકે છે. ધેન ધે રેકોગ્નાઇઝ, ધેન ઇન્કોર્પોરેશન સર્ટિફિકેટ 2 માર્ચ 1983 એપ્લાય કરેલું 82 માં. સો સેમ કિસ્સો અમારી સાથે બી થયો હતો. આઈ થિંક જે કિસ્સા તમારા જે પાસ્ટમાં થયા ને સેમ અમારી સાથે બી થતા જાય છે. એટલે આઈ થિંક આઈ કેન રિલેટ વિથ યુ. હું તમને મારો કિસ્સો કહું કેવી રીતના થયો હતો કે જયારે લોસુટ વેન્ચર્સ ફોર્મ કરવાની હતી, ઇન્ડિયામાં આજ બી ઓબ્જેક્ટિવ નથી મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સમાં કે લિટિગેશન ફાઇનાન્સ નામનો કોઈ સબ્જેક્ટ હોય. ક્યાંય નથી, નોટ ઇવન ઇન જીએસટી, નોટ ઇવન ઇન એમસીએ, નોટ ઇવન ઇન એમએસએમઈ, ક્યાંય આ સબ્જેક્ટ છે જ નહીં. બીકોઝ ઇટ્સ અ વેરી ન્યૂ સબ્જેક્ટ રાઇટ નાઉ ઇન ઇન્ડિયા. તો એટલા માટે જયારે અમે અપ્લાય કરતા હતા, કંપની જયારે એપ્લિકેશન આપી કરવા માટે, તો વી રોટ ધીસ ઓબ્જેક્ટિવ, main object, main object we wrote ki we are into litigation finance, we provide legal funding to the claimants or disputant, right. So એનાથી એટલી પણ એ લોકોને ખબર જ ન પડી કે આ લોકો શું કરે. Then they objected 2 times. અગર 3 times object થઈ ગયું, then you are not eligible for the registration, you have to apply again, right. So 2 વખત એ લોકો ડિનાય કરે. At third time we thought કે ભાઈ હવે આપણે લીગલ નો સહારો લેવો પડશે આમાં. We got the Supreme Court judgments, we attached those judgments, and nice. Then they come to know કે ભાઈ આ થઈ શકે છે એમ કરે. But it's very similar, તમે બી કોકનો રેફરન્સ આપ્યો, અમે બી કોકનો રેફરન્સ આપ્યો કે આવી રીતના થયું છે. But those days were very difficult. તમારે 100-200 વખત શૂઝ પહેરીને એકદમ ઘસાઈ જાય એટલી હાલત ખરાબ કરે, અને બ્યુરોક્રેટિક આજના કરતા પણ વધારે તકલીફ પડે. અને જયારે 18 વર્ષનો કે 19 વર્ષનો છોકરો આમ જાય ને, ઘણા કલાકો પેલા તો ટ્રસ્ટ ઇશ્યુઝ આવે કે આ વ્યક્તિ કરશે કે આમ થઈ જ ન શકે એમ જ. But that was the beginning, but challenges are there. મને પહેલેથી ખબર હતી કે આવી બધી challenges તો આવશે જ. અને ત્યારે ઇન્ફોર્મેશન વેચવી એ એક ઓબ્જેક્ટ કોઈ માની ન શકે, આજ બી નથી માની શકતા ઇન્ફોર્મેશન વેચવી. તો 42 years before, so it was almost impossible, but we have come out with this. અને પછી 2 વર્ષ પછી મારો બ્રધર રાકેશ એ મારી સાથે જોઈન થયો. એ પણ ચેન્નઈ કોલેજમાં હતો અને મોર્નિંગમાં જાય, અને અમે બંને પછી કોર્પોરેટ લેવલ પર લીધી. કોર્પોરેટ લેવલ પર લેવાનું એક મેજર કારણ હતું કે 18 વર્ષનો કે 19 વર્ષનો છોકરો રિપોર્ટ બનાવે કોઈ કંપની હશે તો એક્સેપ્ટેબિલિટી લગભગ નીલ. એટલે one of my good friends suggested, Minesh, what you can do instead of selling reports on your name, have a private limited, so no one would ask about the qualification of a private limited, right. આપણે ઓથેન્ટિસિટી મળી જાય એના કારણે. So that was the major reason 100% કે મારા રિપોર્ટ્સ આપણા યુઝ કરવાવાળા મારેથી વધારે ક્વોલિફાઈડ હતા. obviously at that time. કારણ કે મોટી કંપનીઝ જે હશે એ લોકો તમારા સેક્રેટરી, મેનેજિંગ ડિરેક્ટર, yes, more educated and more qualified. એ એક્સેપ્ટેબિલિટી માટે કંપની પ્લોટ કરી, અને આજે સેમ લોગો, સેમ નેમ 42 યર્સ થી છે, અને લગભગ
લગભગ 2.5-3 કરોડની કેપિટલ છે, લગભગ 130-140 માણસો કામ કરે છે. બહુ સારી વાત છે. મારો એક ડ્યુરિંગ ધ જર્ની એક ઇનફેમસ કેસ બહુ યાદ આવે છે મને વારે ઘડીએ. હા, બધાને આપણા દર્શકોને બધાને સાંભળવું જરૂર ગમશે, કારણ કે મને એવું લાગે છે આપણી સ્ટોરીની શરૂઆત થઈ ગઈ છે. તમારી સ્ટોરી, કારણ કે મેં તો બહુ સ્ટોરી સાંભળેલી છે તમારા સાથે, બટ આપણા દર્શકોએ કદાચ સ્ટોરી નહીં સાંભળેલી હોય તમારી. બટ આઈ વુડ લાઈક કે તમે જેટલી તમારી જે સારી સ્ટોરીઝ છે યુ શેર વિથ અસ. એક એરલાઇન્સ કંપનીનો અમે રિપોર્ટ બનાવ્યો. હું નામ કોઈ પણ કારણસર નહીં આપું, પણ તમને બધાને લીડ્સ મળી જશે કે કઈ એરલાઇન્સ કંપની હતી. એ બહુ ફેમસ છે, લિકર બિઝનેસમાં છે એ લોકો. તે વખતે હતા, અને જ્યારે રિપોર્ટ બની ગયો અને ઇટ વોઝ ઓલમોસ્ટ નેગેટિવ રિપોર્ટ, અને બ્રાન્ડ વેલ્યુ ઘણી બધી, છતાં પણ ઇન્સ્યોરન્સ કંપનીને અમે રિપોર્ટ આપ્યો તો મોટી ક્રેડિટ લાઇન હતી, તો અમે 0 ક્રેડિટ લાઇન આપી કે આને શુડ બી ઓન અ ફુલ્લી સેફ એન્ડ સિક્યોર ટ્રેડ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, કારણ કે they were importing components, spares and oil for their operations. હવે થયું એવું કે ઇન્સ્યોરન્સ કંપનીએ અમારી સામે ફાઇટ કરી કે ધીસ ઇઝ ધ કંપની, તમારો રિપોર્ટ આ તો એટલીસ્ટ રેપ્યુટેડ નામ છે, બધું છે, તો તમારો કઈ રીતે રિપોર્ટ અમે એક્સેપ્ટ કરીએ. અમે સ્ટેન્ડ બાય રહ્યા, અને એ કંપની થોડા જ વખતમાં લિક્વિડેશનમાં જતી રહી. અને ઇન્સ્યોરન્સ કંપની આઈ ડોન્ટ નો શું થયું, પણ એ લોકોએ સારા એવા પૈસાનું નુકસાન થયું. ઓબ્વિયસલી બીકોઝ સી, જ્યારે આપણે ઇન્ફોર્મેશન આપીએ ને ત્યારે ઇટ્સ રિયલી હાર્ડ ટુ ડાયજેસ્ટ, બટ વેન દે એક્સપિરિયન્સ ધેટ વી વર રાઇટ, આફ્ટર ધેટ દે વિલ અગ્રી વિથ અસ. યા, સો ઇટ વોઝ એન યુરોપિયન ઇન્સ્યોરન્સ કંપની અને વેરી રેપ્યુટેડ નેમ, અને વી કુડ કન્વિન્સ ધેમ, એન્ડ ધેન દે રિયલાઇઝ કે આ લોકોનું બહુ ક્રિટિકલી ઇવેલ્યુએટેડ રિપોર્ટ છે. બીજો ઇન્ટરેસ્ટિંગ કેસ એ પણ છે, એક ઇનફેમસ ડાયમંડ મર્ચન્ટ, વેરી ઇનફેમસ ડાયમંડ મર્ચન્ટ, એનું જે લગભગ 14,400 કરોડનું બેડ ડેબ્ટ્સ કન્ટ્રીને થયું, બેંક્સને થયું. હા, તો એમાં એવું હતું કે 2011 થી 2016 સુધીમાં અમે એ લોકોના 48 ફોરેન રિપોર્ટ્સ બનાવેલા. 48 લગભગ 48 રિપોર્ટમાં એ કંપની છે જ નહીં ત્યાં. ઇઝરાયલ, યુકે, હોંગકોંગ, દુબઈ ને વેરિયસ કન્ટ્રીઝ, ઓલ આર ફેક એડ્રેસીસ ઓર ફોલ્સ એડ્રેસીસ, બધું ફેક હતું. અને અમે રિપોર્ટે બેંક્સને એની રિક્વાયરમેન્ટ હતી, અને અમે એમ્પેનલમેન્ટ હતા, એટલે they have been forced to buy our reports. હવે થયું એવું કે જ્યારે સ્કેમ થયું અને સિરિયસ ફ્રોડ ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સ SFIO ઇન્વેસ્ટિગેશન માટે બેઠા, તો અમારું એક ઇન્વોઇસ મળી આવ્યું કે આ લોકોએ આ કંપનીઓના રિપોર્ટ્સ આપ્યા છે, પણ રિપોર્ટ્સ ફાઇલમાં હતા નહીં. એટલે સીધો બેંક પાસે ફાઇલ કરવો જોઈએ કમ્પ્લાયન્સની રીતે, રિપોર્ટ્સ બધા ડિસ્ટ્રોય કરી નાખ્યા. તો પછી એવું થયું કે ત્યાં મીરા ઇન્ફોર્મના ઇન્વોઇસ પરથી એ લોકોએ ફોન કર્યો કે હુ ઇઝ ધ ડિરેક્ટર્સ ઓફ ધીસ કંપની, અને પછી મને લાઈન મળી તો કે આઈ એમ ધ ડિરેક્ટર ઓફ SFIO ફ્રોમ દિલ્હી, અને આ 48 રિપોર્ટ્સ તમે બનાવ્યા છે એ મને અર્જન્ટલી વિધિન ફ્યુ અવર્સ એની બધી કોપી આપો. અમે સાંજના આખી ટીમ કામે લાગી ગઈ, 48 કોપીઝ, હાર્ડ કોપી અને સોફ્ટ કોપી બનાવીને એ લોકોને મોકલ્યા. તો SFIO એ ડિરેક્ટરના વર્ડ્સ એ છે કે વી વેર શોક્ડ કે બધા નેગેટિવ રિપોર્ટ હતા, તો આ બેંકે આટલું મોટું ડીલ કેમ કર્યું. કે ધીસ કંપની, એ વેરી સ્મોલ, રિલેટિવલી સ્મોલ કંપની, વુડ હેવ સેવ્ડ 14,000 or 15,000 crores of the country. Obviously. પણ બાકીનું તમે સમજી શકો છો કયા કારણથી આ બધું થયું હશે. Yes. પણ વી રિમેન વેરી એથિકલ એન્ડ ટાઈમલી ઇન્ફોર્મેશન માટે, અને ટાઈમ ટેસ્ટેડ બધા રિપોર્ટ છે અમારા, લગભગ 30 લાખ રિપોર્ટ અમારી આગળ છે. યસ, તમારી પાસે હ્યુજ ડેટા. વી આર ગ્રોઈંગ એટ અ વેરી ફાસ્ટર રેટ, અને લગભગ 15-20 દિવસમાં 23,000 કસ્ટમર્સ ટોટલ થઈ જશે. વાવ, ઇન્ડિયાના અને ગ્લોબલ મળીને. વાવ. સો મને છે ને એક ક્વેશ્ચન, મારા દિમાગમાં ઘણા બધા ક્વેશ્ચન્સ છે જ્યાં તમે જે સ્ટોરીઝ કીધી એના રિલેટેડ, કે નંબર 1 ક્વેશ્ચન એ છે કે જે રેટિંગ, જે તમે રેટિંગ કહો છો, તો વોટ ડઝ ધેટ મીન? મતલબ સી, એઝ અ બિઝનેસમેન આઈ નો કે રેટિંગ શું કહેવાય, એઝ અ યુ આર ડુઈંગ ઇટ, ધેટ યુ નો વેરી વેલ કે રેટિંગ શું કહેવાય, બટ મે બી ઘણા બધા લોકો છે ઇન્ડિયામાં કે જે લોકો બિઝનેસ બી કરે છે, જે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં છે, તો બી એને ખબર નથી કે રેટિંગ શું કહેવાય છે. સો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ રેટિંગ? Correct. We never call a rating company. Because rating company ના સ્પેશિયલ એક્ટ નીચે ICRA, CRISIL ને CARE ને એ બધાને પરમિશન છે. We give the scoring. Scoring of the proprietary concern, partnership concern, private limited or any kind of businesses anywhere in the world. તો અમારા વેઇટેજ છે કે એનું કેરેક્ટર, રેપ્યુટેશન, પેમેન્ટ રેકોર્ડ, બિહેવિયર, એ ઓટોમેટેડ સિસ્ટમ જ છે જેમાં સ્કોરિંગ અમારા બિઝનેસ એના
એનાલિસ્ટ મૂકે અને એ રીતે એનું રેટિંગ અને ચાર્ટમાં એ રીતે આવી જાય. બરાબર. અને ઓન ધ બેઝ ઓફ ધેટ વી ગીવ ધ કોમેન્ટ્સ. ઓકે. And negative information, media any negative information, and there is a lot of things which we do for a single company. Understood. Desktop research plus અત્યારના recent days માં બધા available sources of information મેં ચેક કરી રિયલ ટાઈમ બેસિસ. ગઈકાલનો એનું નેગેટિવ મીડિયામાં રિપોર્ટ આવ્યો એ પણ આજના રિપોર્ટમાં. Right, obviously, because you are very prompt and you are very updated. We have to be, because the thing is that the customers buy reports for crucial business decisions. So એ લોકોને લેટેસ્ટ મતલબ આજની અગર ન્યૂઝ આવેલી હશે, એક કલાક પહેલા બી અગર ન્યૂઝ આવેલી હશે તો you must be having that. Absolutely, we have to. એક કલાક નહીં તો 4-5 કલાક જૂની ઇન્ફોર્મેશન એમાં આવી જાય. Because we understand કે ટ્રાન્ઝેક્શન થતું હોય તો ક્રેડિટ લિમિટ માટે, ટેકનિકલ ફાઇનાન્શિયલ કોલાબોરેશન માટે અથવા લોંગ ટર્મ બિઝનેસ એસોસિએશન માટે. ઘણી વાર જર્મનીમાં એ ટીમ બેઠી હોય, એની કોન્ફરન્સ, એની મીટિંગ ચાલતી હોય ને બહાર આવીને કે MIRA INFORM, you provide this report, we are prolonging the meeting, we are extending the meeting, પણ તમારો રિપોર્ટ જલ્દી જોઈએ તો we can sign the paper. That kind of so that is crucial. That is the importance of this report. કે હોઈ શકે કે કોઈ thousands of dollars ની યા millions of dollars ની જે deals હશે, just because of this report it can be done, it cannot be done, because if there is a positive report they will do it, if there is a negative report they may not do it. And અમારું main interesting વસ્તુ એ છે કે all the reports are self explanatory. There is no complications કે ગોળ ગોળ ફેરવવાની વાત નહીં કે કશું જ નહીં. Anybody, any layman can understand our language, our comments, and they can take the business decision comfortably, whether to go ahead or not to go ahead. It would not be વચ્ચેનો માર્ગ નહીં હોય કે ગોળ ગોળ ફેરવે. There are companies who just ના પણ પાડીએ એક જગ્યાએ અને બીજી જગ્યાએ હા પણ પાડી હોય, એટલે ક્યાંય પણ ફોલ્ટમાં એ ના આવે. પણ અમે તો કહી દઈએ કે આની સાથે ડીલ કરવું તો કેમ કરવું, અને વિથ ધ જસ્ટિફિકેશન્સ, રીઝન્સ પણ જણાવીએ કે શા માટે કરવું અને શા માટે ન કરવું. Very good. It is a very self-explanatory reports and very exhaustive details which we cover. Very good. So જે તમે બેંક્સ ની વાત કરેલી, તો મને બેંક્સ ઉપરથી એક ક્વેશ્ચન એ આવેલો કે it is mandatory for banks to get this report? See, normally banks કયા કારણથી યુઝ કરે છે, if we understand that, it becomes almost mandatory. બેંક કોઈ પણ LC ઓપન કરવાની હોય, import transaction, તો banks would not be knowing the other party. Maybe in China, maybe in Korea, maybe in Switzerland, or maybe in Africa. So they have to relate, they have to ask for the reports on these companies which should match with the local customer, કે એની એક્ટિવિટી સેમ છે, મની લોન્ડરિંગ નથી ને. ઘણા બધી બોગસ કંપની હોય તો સિમ્પલી ટ્રાન્ઝેક્શન જ હોય, પેપર ટ્રાન્ઝેક્શન, જેને આપણે ઘણા વખત કહીએ છીએ. તો ધેટ શુડ, બેંક શુડ અન્ડરસ્ટેન્ડ કે આ જેન્યુન એથિકલ વેમાં ટ્રાન્ઝેક્શન થઈ રહ્યું છે, તો ધેટ કંપની, ફોરેન ઓવરસીઝ કંપની reports એ લોકોને જોઈએ. So bank, it becomes, to open an LC they should have a supporting document as per the RBI guidelines. So we are empanel with almost all the banks, with Reserve Bank of India, Ministry of Commerce also accepts our reports. Lot of public sector companies also buy our reports for decision making process, and various applications છે આ reports ની. bank માટે LC, customer માટે, corporate clients માટે credit limit, to monitor their transaction, their monitor operations, કેવું કરી રહ્યા છે. ઘણા લોકો તો કોમ્પિટિટર્સ ના એંગલ થી પણ એનાલિસિસ કરવા માટે પણ રિપોર્ટ્સ બાય કરે છે. અને ઇન્ટરેસ્ટિંગલી પ્રાઇવેટ લિમિટેડ એ સિવાય મેં પાર્ટનરશિપ અને પ્રોપ્રાઇટરી કંપનીઓના પણ મેક્સિમમ પોસિબલ ઇન્ફોર્મેશન, જે ફાઇનાન્શિયલ્સ નહીં મળે પણ ઘણી વખત લીડ્સ મળે, કે એપ્રોક્સિમેટ ટર્નઓવર, નંબર ઓફ પીપલ એમ્પ્લોયડ, અને દરેક કંપનીના લીગલ કેસીસ પણ અમે આપીએ છીએ દરેક રિપોર્ટમાં. લીગલ એટલે ઇટ ઇઝ અ લીગલ રિપોર્ટ, રાઈટ? એટલે જે લીગલ કેસીસ વાળો જે રિપોર્ટ, એ લોકોને લીગલ કેસીસ કંપની સામે કે ઓનર સામે કે ડિરેક્ટર સામે કેટલા છે, ઓકે, અને કયા છે. જે ઘણું મોટું લિસ્ટ થતું હોય, સે ફોર એક્ઝામ્પલ ICICI બેંક ને રોજના હજારો ક્રેડિટ કાર્ડ રિલેટેડ, તો અમે લોકો બી ફિલ્ટર ઇટ આઉટ ધ મેજર ઇમ્પેક્ટફુલ કેસીસ કે જે બેલેન્સ શીટમાં અફેક્ટ્સ પરફોર્મન્સ ઓફ ધ કંપની. યસ, એવી રીતનું આખું ટેબ્યુલેટ કરીને આપીએ છીએ. ધેટ ઇઝ વેરી ગુડ, બીકોઝ આજની તારીખમાં લોકોને, અમારો જે એક્સપિરિયન્સ છે, લોસટ વેન્ચર્સનો જે એક્સપિરિયન્સ છે, એમાં અમે જોયેલું છે કે અમારા જે ક્લાયન્ટ્સ જે આવે છે ને અમારી પાસે, એ લોકોને, ઘણા લોકોને એ બી નથી
ખબર કે જીએસટી નંબર ક્યાંથી સર્ચ કરવો. અગર એને લીગલ ક્રેડિટ રિપોર્ટ મળી જાય તો સામેવાળા સાથે જયારે બિઝનેસ કરતો હોય તો એને ઓબ્વિયસલી એને આઈડિયા આવી જાય કે મારે આની સાથે બિઝનેસ કરવો કે ન કરવો. આજે 10 કેસીસ છે એના પર તો મારા 11મો કેસ એડ ન કરાય મારી સાઈડ. So I think that is very useful for the companies and people, businessmen. See, small piece of information makes a huge difference in negotiating, in arriving at a price, lot of things. See, there are incidences કે પહેલેથી તમે કંપનીનું બેકગ્રાઉન્ડ જાણી લીધું હોય before going for the business. You put yourself in such a way કે you can extract the best pricing, best services at a very reasonable rate where what we charge against that. Right. So I think that is very valuable information કે આજની તારીખે it is a need of our હરેક બિઝનેસ માટે this should be the report. કારણ કે આજે અમારે જે એક્ઝામ્પલ્સ ની આપણે વાત કરું છું તમને, એક ક્લાયન્ટ સાથે અમે મળેલા. એ ક્લાયન્ટે અમે પૂછ્યું ક્લાયન્ટને કે ભાઈ તમારું તમારી આટલી બધી મોટી બુક છે બેડ ડેટ્સ ની, રીઝન શું છે આનું? ઇટ વોઝ તેનું બેડ ડેટ વોઝ અરાઉન્ડ 50 crore રૂપીસ. મતલબ 50 કરોડ નું ખાલી બેડ ડેટ છે. દે હેવ ટર્નઓવર ઓફ 1000 crore બટ 50 crore ઇઝ નથિંગ ફોર ધેમ. બટ વાય 50 crore? તો 50 crore પાછળ મને એમને રીઝન આપ્યું કે એમાં મલ્ટિપલ પાર્ટીઝ બી હતી. તો વી આસ્ક કે ભાઈ વોટ ઇઝ ધ રીઝન? કે મને ચહેરો પસંદ આવી ગયો, મેં ક્રેડિટ આપી દીધી. સો પીપલ આર ડુઈંગ બિઝનેસ લાઈક ધીસ કે ભાઈ ચહેરો પસંદ આવી ગયો, ક્રેડિટ આપી દીધી, પછી ડઝન્ટ મેટર કે પૈસા પાછા આપશે નહીં આપે. So I think for that this report is useful for them. Exactly. અને રિપોર્ટની કોસ્ટ લોકોને કઈ એમ લાગે કે ડરે જ બધા ઘણી વખત, પણ ઇટ ઇઝ જસ્ટ ઇન્ડિયાના રિપોર્ટ 2000-2500 ની વિથ ફિઝિકલ વેરિફિકેશન અમે આપીએ છીએ. અચ્છા, હા, ફિઝિકલ વેરિફિકેશન ઉપર મારો એક ક્વેશ્ચન હતો. હવે જે કારણ કે અમે તો લોકો યુઝ કરેલા તમારો રિપોર્ટ, તો અમને ખબર છે કે ફિઝિકલ વેરિફિકેશન કેવી રીતના થાય છે. બટ ઇન ડિટેલ અગર આપણે જાણવું હોય કે જે ફિઝિકલ વેરિફિકેશન વાય ઇટ ઇઝ નેસેસરી? એટલા જ માટે કે એ ખરેખર એક્ઝિસ્ટન્સમાં છે. ઘણી વખત બીજાની ઓફિસમાં બેઠા હોય. અમારે એક ગુજરાતનો એક કેસ એવો હતો કે બેંકે લોન આપવાની હતી બહુ મોટી મશીનરી માટે, લગભગ સમજો ને 5 થી 7 કરોડની. એને તે વખતે એવું પ્રિપેરેશન કરી, નેમ પ્લેટ બધું બહાર, એને ખબર હતી કે આવશે ચેકિંગ માટે. રાઈટ. બધું તૈયાર કરી, સ્ટાફને ટ્રેન કરીને, બીજાની ઓફિસમાં સ્ટાફને ટ્રેન કરીને બધા રાખેલા. બેંકે અમને મોકલ્યા, ચેક કર્યું બધું અને રિપોર્ટ પોઝિટિવ હતો. થોડા દિવસ પછી ખબર પડી, અઠવાડિયા 10 દિવસમાં, કે એને બીજા કોઈ કારણસર લોન અટકી પડી. અને બેંકે અમને જણાવ્યું, ક્લાયન્ટે, કે રીઇન્વેસ્ટિગેટ કરો. સેમ ટાઈમે એ સેમ પ્રિમાઇસીસમાં સેમ જોયું તો બધી લોક હતું અને નેમ પ્લેટ નહોતી, બધું નહોતું. એટલે ઇટ વોઝ જસ્ટ લાઈક એ ફ્રોડ. અને ફ્રોડ કરવા માટે તો લોકો 5 થી 7 કરોડ બેંકના બચી ગયા. હા, ઓબ્વિયસલી. મતલબ હવે આ જે આપણી જે ડિસ્કશન થઈ ત્યાં મને એટલો અંદાજો આવે છે કે MIRA INFORM is contributing to the Indian economy. Is it correct? Yeah, absolutely. We are instrumental to have a tremendous growth in the economy. Reason being that we are giving this kind of business information globally, whether the company is good, bad or worst. We are protecting the businesses in India as well as overseas, and we are instrumental in promoting the business. If the credit-worthy companies gets better credit line, better business opportunities, and that way you can say that when we prepare 400 to 500 reports in a day, so એક ટ્રાન્ઝેક્શન તમે મિનિમમ એવરેજ 25 લાખનું ગણો તો એવરી ડે ટ્રાન્ઝેક્શન 200-300 કરોડ માટેની ડિસિઝન એવરી ડે અમે આપીએ છીએ. એમ કોન્ઝર્વેટિવલી કહી શકાય. That is extremely good. I think because information plays the vital role in every decision making. Absolutely. Otherwise, if you don't have information, you cannot take any decisions, right? So I think information takes very crucial role. અને આજની તારીખે information is the money, right? It is perhaps more than money, because I will say મારી બેંક બેલેન્સ કંપનીની હશે એના કરતા અમારા 30 લાખ રિપોર્ટની વેલ્યુ વધારે હશે. Actually. અને ટાઈમલી ઇન્ફોર્મેશન આપવી, ઇટ પ્લેસ અ વેરી વેરી હેલ્પફુલ ઇન ડિસિઝન મેકિંગ, રાઈટ ડિસિઝન મેકિંગ પ્રોસેસ. અચ્છા, હવે જે તમે આપણે અબ્રોડની તમે જે કહો છો અબ્રોડમાં આપણા રિપોર્ટ જાય છે, તો આપણે અબ્રોડના રિપોર્ટ બી તો ઇન્ડિયામાં યુઝ થતા હશે? ઘણા બધા થાય છે. કોર્પોરેટ ક્લાયન્ટ્સ અમારા છે અને બેંક્સ તો છે જ. સી, વી હેવ 2 kinds of customer base. One is institutional, જેમાં બેંક, ઇન્સ્યોરન્સ કંપની ને એ લોકો આવી જાય, જે લગભગ બધી PSU અને પ્રાઇવેટ બેંક્સ
યુઝ કરે છે. રાઈટ. સેકન્ડ ઇઝ કોર્પોરેટ ક્લાયન્ટ્સ. કોર્પોરેટ ક્લાયન્ટ્સ નોર્મલી યુઝ કરે ટુ ચેક ધ ક્રેડિટ લાઇન, વેન્ડર વેરિફિકેશન, વેન્ડરને લેવા માટે, ઓન બોર્ડિંગ કરવા માટે, એ લોકોની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી અમે લોકો હવે વેરીફાઈ કરીએ છીએ, એ લોકોનું એક્ઝિસ્ટન્સ વેરીફાઈ કરીએ છીએ, એની ક્રેડિબિલિટી ચેક કરવા માટે કરે, એની કેપેબિલિટી ચેક કરવા માટે કરે, કે આ વેન્ડર અમે રાખીએ તો 50 કરોડનું પ્રોડક્શન એ કરી શકશે કે નહીં. So that we want to check the credibility, their financial strength. Right. તો વેન્ડર સારી કોર્પોરેટ છે તો એ લોકો they started using our services for vendor verification. That is good. They call it vendor due diligence. અચ્છા, તો આપણે MIRA Inform માં what are the services currently we are providing to the clients? Core activity credit information reports, or we call it business information reports, for on Indian as well as overseas companies. Due diligence reports with physical verification, India and overseas ના બધા, એટલે we cover almost all the countries of the world for due diligence reports. ત્રીજું, અમે overdue collections, debt collection માં જઈ રહ્યા છીએ. Very good. થોડો વખત બંધ રાખેલું એ division because laws were not favorable to carry out the collection activity in India, because it was a lengthy procedure and lot of things. Right. Now we realize કે laws ઘણા બધા favorable ને સારા થતા ગયા છે. Right. Government is very much concerned કે આ બધું smooth અને swift થતું જાય. Right. એટલે we are re-entering into collection activity on behalf of foreign companies as well as in India. Right. And these are the major things which we do. But I think it covers, it's a ecosystem that you have created right now. કે information થી લઈને, decision થી લઈને, recovery of debts. I think it's a whole ecosystem that you have created right now. We call it ecosystem because ecosystem એક business માં હોવી જ જોઈએ. ઇન્ફોર્મેશનની ડિમાન્ડ વધતી જ જાય છે, એટલે વી આર શ્યોર ધેટ ઇન ડેઝ ટુ કમ અમે 42 યર્સમાંથી એવી રીતે પાસ થયા છે, એવી જર્ની થઈ છે કે ફાઉન્ડેશન એકદમ સ્ટ્રોંગ થઈ ગયું છે. રાઈટ. અને વી આર now planning to go for if you look at it, the future things, near future I should say, AI generated reports, like generative AI પણ અમે યુઝ કરવાના કોન્ટ્રાક્ટ અપાઈ ગયા છે. Now we are talking with a very reputed startup in California, જે 4 વર્ષ પહેલા સ્ટાર્ટઅપ થયું છે સપ્લાય ચેઇન ઇન્ટેલિજન્સ માટે. વેરી ગુડ. તો લગભગ 15 દિવસમાં અમે એનાઉન્સ કરશું, મીડિયામાં પણ આવશે. વેરી ગુડ. એની સાથે કોલાબોરેટિવ એરેન્જમેન્ટ કરીએ છીએ, અને આઈ એમ શ્યોર ધીસ વિલ ટેક ટુ ધ અનધર લેવલ ટુ MIRA ઇન્ફોર્મ. અને એ ઇન્ટરેસ્ટિંગ એ વસ્તુ છે કે એ સ્ટાર્ટઅપને પહેલું જ સીડ કેપિટલ 210 કરોડ રૂપિયા મળ્યા છે, અને they are eager to support to take MIRA by increasing the volume of business by 5 to 10x within a shortest possible time. તો ટેકનિકલ સપોર્ટ પણ આપવાના તૈયાર છે. ફાઇનાન્સ ની તો અમારું ઇન્ટરનલ એક્રુઅલ્સ છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે MIRA ઇન્ફોર્મ ને ₹1 પણ બોરોઈંગ નથી સિન્સ 42 years. ઓહો, ધેટ ઇઝ. તો ઇન્ટરનલ એક્રુઅલ્સ છે, પણ છતાં એ લોકો, અને there are lot of ways and means where we can generate more capital for the business. Yes. And look forward to have SME listing in 2 to 3 years. I think it's a time to go for the listing, because we'll come to know what is the worth and how to unlock our valuation. Yes. Not to take money from the public, but to to know the worth, to know where we stand and how what is the worth of ours, because nobody knows, because yes, we are the owners but we don't know what is the worth of ours. So when I was in 12th, accounts ma there is a word, they are using goodwill. Goodwill is word use. ગુજરાતીમાં બી ગુડવિલ લખતા અને ઇંગ્લિશમાં બી ગુડવિલ લખતા. ગુજરાતીમાં મને લાગે દેશી નામામાં શાક. હા, એવું કંઈક હતું. તો એ જે એટ ધ ટાઈમ આઈ વોઝ કન્ફ્યુઝ કે હાઉ ગુડવિલ છે, વોટ ઇઝ અ ગુડવિલ. પછી વી યુઝ્યુઅલી આસ્ક ટુ ધ ટીચર કે ભાઈ આનો મતલબ શું થાય છે. દેન એ લોકો સમજાવે કે વર્ડનો મતલબ એમ થાય કે આપણી માર્કેટમાં આપણી શાખ કેવડી છે, અને શાખ ઉપર આપણી વેલ્યુએશન ડિસાઇડ થાય. બટ હાઉ ટુ ડિસાઇડ ધીસ વેલ્યુએશન? સો દેટ વોઝ ધ મેઇન ક્વેશ્ચન. બટ આઈ થિંક આવો ક્વેશ્ચન હરેક વ્યક્તિના દિમાગ હોય કે મારી બ્રાન્ડની વેલ્યુ કેટલી છે. હવે એ બ્રાન્ડમાં આવી ગયું છે, હવે સિસ્ટમેટિક બ્રાન્ડ વેલ્યુ. નાઉ ઇટ ઇઝ કોલ્ડ બ્રાન્ડ વેલ્યુ, બટ ઇટ વોઝ કોલ્ડ ગુડવિલ એટ ધેટ ટાઈમ, બીકોઝ જ્યારે નાના બિઝનેસીસ હતા, પ્રાઇવેટ લિમિટેડ નું કોઈને ખ્યાલ નહોતો, તો એટ ધેટ ટાઈમ દે વર યુઝિંગ બ્રાન્ડ. કારણ કે ઘણી મોટી પેઢીઓ બની ગઈ, આપણે પેઢીઓ કહે 100 50 60 વર્ષનું એક્ઝિસ્ટન્સ. યસ. સો આઈ થિંક એ પ્રમાણે આપણે અગર જોવા જાય તો ઇટ્સ અ બ્રાન્ડ વેલ્યુ, એન્ડ બ્રાન્ડ વેલ્યુ કેન બી નોન બાય સો મેની અધર વેઝ, ઘણા બધા રસ્તા, બટ ઇટ ઇઝ વન ઓફ ધ વે. આજે આપણે IPO
લોન્ચ કરીએ ત્યારે આપણને એક વેલ્યુ આપણને ખબર પડે કે વોટ ઇઝ આર વેલ્યુ. Absolutely. But besides that, MIRA Inform has been playing a very, very important role, which has been recognized by the current Commerce Minister. અને અમારા લોકોને સારો સપોર્ટ એ પણ આપે છે. ECGC પણ અમારો મોટો ક્લાયન્ટ છે. Yes. ECGC requires this report because they are doing international transactions and they are ensuring these things, no? લગભગ અમારી સાથે 20 થી 25 વર્ષથી એમ્પાવરમેન્ટ છે એ લોકોની સાથે. એટલે ડે બાય ડે ઇન્ફોર્મેશન નું મહત્વ તો વધવાનું જ છે. અને freshly investigated timely reports are very important in decision making process. True. અમે બી ઘણા બધા ડિસિઝન જ્યારે લોસ ઓફ વેન્ચર્સ ની ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ત્યારે જ્યારે આ રિપોર્ટ જ્યારે મિરા ઇન્ફોર્મ ના રિપોર્ટ અમે યુઝ કરીએ ત્યારે વી કમ ટુ નો કે ભાઈ વેધર વી શુડ ઇન્વેસ્ટ ઇન ધીસ કેસ ઓર નોટ બીકોઝ સામેવાળાની કેપેસિટી નથી પે કરવાની તો હાઉ વી કેન ઇન્વેસ્ટ. Yeah, in a fraction of small sum you come to know on your desk whether the company is worth or not. Right. મારી આગળ એવા ઇન્સિડન્સીસ છે કે ચાઇના જઈને આવ્યા હોય એ લોકો એ જ કંપનીના રિપોર્ટ અમારી આગળ માગે કારણ કે એક એન્ટ્રી થી ગયા હોય ત્યારે ચાઇનીઝ નેમ હોય બીજી એન્ટ્રી થી નીકળી ગયા હોય તો ખબર ન હોય કે એનું ફાઇનાન્શિયલ શું છે. એટલે we always suggest કે before traveling to any country if they have a background of the company એ crucial decision છે કે જવું કે ન જવું, વાત કરવી કે ન કરવી, correspondence કરવું કે ન કરવું, then they come to know and they saved lot of time, money and everything. કારણ કે ઘણા બધા બિઝનેસીસ મેં જોયા છે કે જે એટલા બધા બિઝનેસીસમાં પોતાના જે ફાઇનાન્શિયલ્સ હોય છે એટલા બધા સ્ટ્રોંગ નથી હોતા તો બી એ લોકો કહે છે કે મારું ફાઇનાન્શિયલ આટલું છે, મારું રેવન્યુ આટલું છે, બટ વેન વી ગેટ ધ ઇન્ફોર્મેશન દેન વી કમ ટુ નો ભાઈ what is the picture, it is true or false. અરે હમણાં ઇન્ટરેસ્ટિંગ વાત થઈ 10 મિનિટ પહેલા જ આપણો આ સ્ટાર્ટ થયું ને એ પહેલા હું why I was stuck up એક અમારા ફ્રેન્ડ ને મેટ્રિમોનિયલ એંગલ થી એ કંપનીમાં ડાયરેક્ટર 100% એની ઇક્વિટી છે એ અમને ચેક કરવા આપ્યું કે આ એ ક્લેમ કરે છે કે 100% very strange case. હા અને મેં તો મારે તો એક ચેલેન્જ ને રૂપે મેં ચેક કર્યું બધું અને we were discussing amongst our team and found that એનું 1% એમાં શેર નથી અને પ્રેઝન્ટ એમ કર્યું છે કે એ 100% ઓનર છે, ડિરેક્ટર બહારના છે પણ 100% ઇક્વિટી મારી છે અને we found officially on data કંઈ છે જ નહીં. સો આઈ થિંક તમારે આના ઉપર તમારે કઈ નવી સર્વિસીસ ઓપન કરી દો. હા પણ મેટ્રિમોની ફાઇન્ડ એને ફ્રેન્ડલી વે કોઈનું કરીએ બાકી કોર એક્ટિવિટી આ જ છે. But on a lighter note, I think it's a very strange case I ever heard. It happens. મને આજે એક 80s માં એક હોસ્પિટલમાં ચેક કરવાનું કીધેલું એક સ્વિટરલેન્ડના એક માણસે મને હમણાં યાદ આવ્યો એક નર્સ એનું નામ આપેલું કે આ નર્સ છે કે નહીં તમે શોધી કાઢો. એ વર્લ્ડ વોર 2 વખતમાં એને કંઈક એને હેલ્પ કરી હશે, શું કયા કારણથી હેલ્પ કરી હશે એ મને નથી યાદ આવતું પણ એને એ હોસ્પિટલમાં એ અમે તપાસ કરવાનું કીધું કારણ કે એ ડેથ બેડ પર હતો અને એની બધી વેલ્થ એને ટ્રાન્સફર કરવી. એટલે આવી રીતનો એક કેસ ત્યારે શરૂઆતના દિવસોમાં અમને લોકોને આવેલો કે તમે આ શોધી કાઢો. એ સ્વિટરલેન્ડ નો એ વેલ્થી માણસ હતો અને એને બધું ડોનેટ કરવું હતું. બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરીઝ છે તમારી પાસે. આપણે વાત કરતા હશું તો ઘણી સ્ટોરીઓ બનતી જ જશે, યાદ આવતી જાય છે. હા, તમે જે અત્યારે જે એજમાં છો અને જે આપણી જે કન્વર્સેશન થઈ છે આટલા ટાઈમ સુધીમાં જ્યારથી આપણે મળ્યા છે ત્યાર સુધીથી લઈને અત્યાર સુધીમાં મને ક્યારે બી એવું ફીલ નથી કે યુ આર આઉટડેટેડ, રાઈટ? બીકોઝ યુ આર રનિંગ વિથ ધ ટાઈમ, યુ આર મૂવિંગ વિથ ધ ટાઈમ, યુ આર ફ્લોઈંગ વિથ ધ ટાઈમ. અને વોટ ઇઝ ધ રીઝન, મતલબ એનું રીઝન શું છે, મેઇન રીઝન? સિમ્પલ રીઝન છે, એક જ સિમ્પલ રીઝન, તમારા જેવા યંગસ્ટર લોકો સાથેનો ફ્રેન્ડશિપ. એ લોકો અપડેટ કરતા રહે કે દુનિયામાં શું બની રહ્યું છે. હવે એઆઈ જનરેટિવ એઆઈ જે નવો છે તો પણ તમારા જેવા લોકોએ બધા મારા ફ્રેન્ડ્સોએ કીધું કે આ આખા ફિલ્ડ રેવોલ્યુશનરી ચેન્જ આવશે કન્ટ્રીમાં અને દુનિયાભરમાં. તમારા જેવા લોકોને લીધે મને આઈડિયાઝ મળ્યા. સેકન્ડલી આઈ સ્ટાર્ટેડ રીડિંગ અબાઉટ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એન્ડ જનરેટિવ એઆઈ અને એની એપ્લિકેશન્સ ક્યાં ક્યાં થાય છે. થેન્ક્સ ટુ સોશિયલ મીડિયા કે લિંકિંગ માં અમારું ડિબેટ ચાલુ થાય તો ઘણા બધા એરિયાઝમાં ખબર પડે. બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું ન હોવા છતાં પણ જનરેટિવ એઆઈ અને એઆઈ નું નોલેજ આવવા માંડ્યું. રાઈટ. કોમ્પ્યુટરનું આપણું વર્કિંગ નોલેજ હતું. મારી એજના લોકોને વર્કિંગ નોલેજ પૂરતું હોય, એ લોકોએ પ્રોપર સ્ટડી કોમ્પ્યુટરની નથી કરી. પણ આજે આ બધું એડોપ્ટ કરો બીકોઝ એક પેશન છે કે જેને લીધે તમે ટાઈમ સાથે મેચ કરો છો, ટાઈમથી થોડા આગળ રહો છો ઇન્ડિયાની રીતે. અને મારા લકીલી અમારા
અમારા બિઝનેસ પાર્ટનર યુરોપ અને અમેરિકામાં બધા ટેકનોલોજીમાં કાફી એડવાન્સ છે, એટલે એ લોકોનું ઇમિટેટ કે કોપી કરવું પ્રમાણમાં ઈઝી થઈ જાય છે કે અમે પૂછીએ પણ પાર્ટનરને કે તમારા સિસ્ટમ તમારી ઓફિસમાં શું છે, તો અમે એ જોઈને ઘણી બધી વસ્તુઓ અમારી જ ઓફિસમાં એ એડોપ્ટ કરીએ છીએ. રાઈટ. કારણ કે જર્મનીમાં બેઠા હોય કે ફ્રાન્સમાં બેઠા હોય કે કોઈ પણ ડેવલપ કન્ટ્રી લાઈક સ્વિટ્ઝરલેન્ડમાં બેઠા હોય, એ એક્સપેક્ટ કરે કે એમનો ઇન્ડિયાનો પાર્ટનર પણ એમના જેવો જ હોય, એ જ સ્પીડે એ જ ક્વોલિટીની સર્વિસ આપી શકે. તો નેચરલી અમારે એની ફેસિલિટી એની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમજવું જોઈએ. લકીલી વી આર બ્લેસ્ડ ટુ હેવ ધીસ કાઇન્ડ ઓફ થિંગ્સ ઇન ઇન્ડિયા કે તરત એડોપ્શન થઈ શકે છે અને આપણે આગળ મેન પાવર મળે છે, બધું સરસ છે. એટલે વી આર ઓલમોસ્ટ એટ પાર with any good companies anywhere in the world. Right. But I think it's a good thing કે તમે અત્યારે અપડેટેડ છો કે તમે ટેકનોલોજી સાથે બી અપડેટેડ છો, તમે અત્યારે કરંટ અફેર્સમાં બી યુ આર અપડેટેડ. સો ઘણી બધી વસ્તુ એવી કે જેમાં તમે અપડેટેડ છો એટ ધીસ એજ, ઇટ ઇઝ રિયલી કમેન્ડેબલ. મતલબ ઇટ્સ વેરી એપ્રિશિએટેડ. થેન્ક યુ સો મચ. પણ ધીસ ઇઝ ધ થિંગ્સ વન હેઝ ટુ ફોલો. અચ્છા, હવે મને એક ડિફરન્સ જોવો છે તમારામાં કે તમારી ઝુબાની સાંભળવો છે મારા ડિફરન્સ કે એક જમાનો હતો કે જ્યારે કોમ્પ્યુટર બહુ રેર હતા. જ્યારે તમે 1980s માં તમે જ્યારે કોમ્પ્યુટર હતા જ નહીં, બિઝનેસ માટેનું ટાઈપરાઇટર અને ટેલિફોન બે જ વસ્તુ હતી. પછી ફેક્સ મશીન આવ્યા. હા, ફેક્સ ઓબ્સોલેટ થઈ ગયા ઘણા વર્ષો, 20-25 વર્ષ સુધી ફેક્સ યુઝ થયો સારી રીતે. અને પહેલું ફેક્સ મશીન અમે ઇમ્પોર્ટ કરેલું જાપાનથી કરેલું અને 80,000 નું આવેલું. ઓહો, મારે 80,000 એ ટાઈમના આઈ થિંક ઇટ ઇઝ 8 લાખ ટુડે. બટ ઇટ વોઝ નીડેડ કે ફેક્સ મશીન અમારે હોંગકોંગ ને ચાઇના ફેક્સ રિપોર્ટ જતા હતા, ઈમેલ તો હતું નહીં, એટલે 10 પેજીસ નો ફેક્સ. અને અમે ઘણી વાર તો એવું કરતા હતા, કોસ્ટ સેવ કરવા આપણે ત્યાં ISD ના ચાર્જીસ ડે ટાઈમ ના અલગ હોય, રાતના અલગ હોય. તો રાતના ઘણા બધા ફેક્સ ભેગા થયા હોય તો રાતના અમે ઓફિસ ખોલીએ અને ફેક્સ કરીએ. 50% પ્રાઇસમાં એ લોકોને મળી જાય. એક ગુજરાતી છે કે જે કોસ્ટ સેવિંગ માટે પહેલા જોતા હોય. હા, અને ધીસ ઇઝ ધ ફંડા. એના વગર તમે યુ કાન્ટ પ્રોવાઇડ કોમ્પિટિટિવ સર્વિસીસ. રાઈટ. સો વોટ ઇઝ ધ ડિફરન્સ કે જે ઈ જમાનો હતો અને અત્યારનો જમાનો, તમને શું ડિફરન્સ ફીલ થાય છે એનાથી? ઇટ્સ નોટ અબાઉટ ટેકનોલોજી યા જે એડવાન્સમેન્ટ છે, ઇટ્સ નોટ અબાઉટ ધેટ. માઇન્ડસેટ, લોકોના માઇન્ડસેટમાં શું ચેન્જ તમને દેખાય અત્યારે? જે ક્લાયન્ટ્સ તમને ત્યારે મળેલા અને જે ક્લાયન્ટ્સ અત્યારે તમને તમારા ક્લાયન્ટ્સ છે, વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધોઝ? પહેલું તો એ હતું કે ઇન્ફોર્મેશન ના પૈસા લાગે, એની ફીસ ભરવી પડે કે ચાર્જ લેવો પડે, એવું પહેલા તો એક્સેપ્ટેબિલિટી જ નહોતી. આજે હું એમ કહું કે લાર્સન એન્ડ ટોબ્રો સારી કંપની છે તો એના હું $40 લઉં તો આજે કદાચ માની શકાય, પણ તે જમાનામાં તો એ તો સારી કંપની છે, બધાને ખબર છે, એવરીબડી યુઝ ટુ નો એવરીવન, તો એના કઈ પૈસા ન હોય તો why should I pay $40 for the why I should pay. અને ઇન્ડિયામાં તો આ તો મેં ફોરેનની $US ની વાત કરી, પણ ઇન્ડિયામાં તો ઇન્ફોર્મેશન વેચવી એટલે ઇટ વોઝ એ અનબિલીવેબલ ચેલેન્જ. રાઈટ. ત્યારે અમે પહેલો રિપોર્ટ $60 વેચતા હતા. ઓહો. અને મારો મોટો ક્લાયન્ટ સારો બની ગયો હતો, ડોક્ટર ક્રુઝર કરીને, ઇન્ડો જર્મન ચેમ્બર ઓફ કોમર્સના ફાઉન્ડર, અને ઇન્ડિયા તરફથી એને નોબેલ પારિતોષિક મળેલો કે ઇન્ડો જર્મન બિઝનેસ રિલેશનશિપ અને કલ્ચરલ રિલેશનશિપ માટે એમનું કોન્ટ્રીબ્યુશન હતું. એટલે ડોક્ટર આઈ ક્રુઝર કરીને એ હતા. તો વોલ્કન ઇન્સ્યોરન્સ બિલ્ડિંગમાં ચર્ચગેટ સ્ટેશનની સામે એમની ઓફિસ હતી. તો ધ બ્રિટાનિયા બિસ્કિટ કંપની લિમિટેડ નો પહેલો રિપોર્ટ અમે બનાવેલો. તો આખો ટેબ્યુલેટ ઇન્ફોર્મેશન ટાઈપ કરીને 10 to 12 પેજીસના ટાઈપ કરીને ત્યાં ડિલિવર કરવાનો 4 વાગ્યા પહેલા, કારણ કે ઓફિસ ઇનવર્ડ ડિવિઝન હોય ને એ 4 વાગ્યા સુધી ચાલુ રહે. એટલે મારી નરસિંહમનજી કોલેજમાંથી પીરિયડ છોડી વિલે પાર્લા સુધીનું મારું ફર્સ્ટ ક્લાસનું કાંદીવલી ત્યારે રહેતા હતા. અચ્છા, કાંદીવલી રહેતા ત્યારે. હા, તો ફર્સ્ટ ક્લાસનો પાસ હોય પછી એક્સટેન્શન લઈ અને 4 વાગ્યા પહેલા 4:05 દોડીને ડિલિવર કરવાનું હોય. તો એના પરથી એ લોકોને નેક્સ્ટ ડે બેસીને એ લોકો ડિસિઝન લે, એવી રીતનો વખત હતો. હવે તો આખું આ બધું તો નવી જનરેશન માટે હુમાયુન ને બાબરની સ્ટોરી જેવું લાગશે.
ઇટ ઇઝ એકચ્યુઅલી અને બીજી વસ્તુ એ છે કે સોશિયલ મીડિયા તો હમણાં હજી 2004 પછી સોશિયલ મીડિયા ને બધું ચાલુ થયું, બટ બિફોર દેટ યુ હેવ ડન યોર બિઝનેસ, અને એ ટાઈમે બિઝનેસ મોટો કરવો અને એ બી ઇન્ફોર્મેશન સેલ કરીને. નહીં, એમાં એક સિમ્પલ વાત હતી. મેં પહેલેથી એમ વિચારેલું, મને બેંક ઓફ બરોડામાં 440 રૂપિયાની મંથલી સેલેરી જોબ મળેલી. 441 રૂપિયા થાય એટલે આઈ યુઝ ટુ થિંક ધેટ આઈ એમ ધ વિનર. એવી રીતે બ્રેક ઇવન વોઝ 440. સો ઇટ્સ અ ઓપોર્ચ્યુનિટી કોસ્ટ, વી કેન સે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ, કે ભાઈ મને 400 થી વધારે મળે તો આઈલ ગો હિયર. અને પહેલા જ મહિનાથી એનાથી વધારે જ મળવા થયા. વેરી ગુડ. ગોડ રિમેન, પીપલ રિમેન કાઇન્ડ ટુ મી. 60 રૂપિયાના હિસાબે પણ 440 સુધી પહોંચી જતો હતો એક રિપોર્ટના. એવી રીતે ધેટ ઇઝ રિયલી ગુડ, બીકોઝ એ જે ટાઈમ હતો, આઈ થિંક જ્યારે વેન આઈ વોઝ ઇન સ્કૂલ, રાઈટ, તો અમે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે ઇટ વોઝ વિન્ડોઝ 95, વિન્ડોઝ 96 આ લોકો આવેલું. એ ટાઈમ એટલું બધું હતું બી નહીં કે કોમ્પ્યુટર્સ યુઝ કરો યા આવી રીતના કોમ્પ્યુટર્સ યુઝ કરો, કમ્યુનિકેશન કરો. સોશિયલ મીડિયા તો જો કે હતું જ નહીં ત્યારે, બટ ઇટ વોઝ નોટ ધેટ ટાઈમ. એવું રિવોલ્યુશનરી ટાઈમ નહોતો ત્યારે કે જેના કારણે આપણે આપણો બિઝનેસ સડનલી ગ્રો કરી નાખે, જે આજની તારીખમાં પોસિબલ થાય છે. આજની તારીખમાં તો શું નથી પોસિબલ, રાઈટ. લોસ મેકિંગ કંપનીઓના વેલ્યુએશન હજારો કરોડ રૂપિયાના થઈ જાય છે. યસ. આખું બધું મને તો એમ ઘણી વાર થાય છે કે પાસ્ટ અને પ્રેઝન્ટ અત્યારે કઈ કમ્પેરેબલ જ નથી. કમ્પેરેબલ નથી, બટ ઇટ્સ અ ગુડ ટાઈમ. અત્યારે જે ટાઈમ જે આપણે આવતો જાય છે, આઈ થિંક ઇટ્સ અ ગુડ ટાઈમ. Absolutely, it is any for India next 4 to 5 years is બધાને ઓપોર્ચ્યુનિટી છે. જેટલું મહેનત કરીને કમાઈ શકો એથિકલ પ્રેક્ટિસથી, રાઈટ, તો ઇટ્સ એ ગોલ્ડન ચાન્સ. રાઈટ. સ્ટેબલ ગવર્મેન્ટ છે, ઘણો બધો ઇન્ટરનેશનલ બિઝનેસ. આપણે ત્યાં 1 લાખથી વધારે સ્ટાર્ટઅપ થઈ ગયા અત્યારે. હા, અત્યારે. અને યુનિકોર્ન તો હજી વધતા જ જાય છે. રાઈટ. તમે જુઓ તો સેન્સેક્સ ફંડામેન્ટલી સ્ટ્રોંગ થઈ ગઈ છે. એટલે બધી રીતે કંપનીઓના રિઝલ્ટ પણ સારા આવે છે. ક્વાર્ટરલી રિઝલ્ટ, 6 મંથલી રિઝલ્ટ ને એન્યુઅલ રિઝલ્ટ પણ સારા આવે. રાઈટ. એટલે ઓપોર્ચ્યુનિટીઝ તો જે કામ કરે છે સખત, એના માટે તો સ્કાય ઇઝ નોટ ધ લિમિટ. રાઈટ, રાઈટ. એવું મારું માનવું છે. એકચ્યુઅલી એબ્સોલ્યુટલી રાઈટ છે, કારણ કે આજની તારીખમાં ઘણા બધા એક્ઝામ્પલ્સ જોયા છે એવા કે જે મીરા ઇન્ફોર્મ જે 42 યર્સ પહેલા જે કરેલું ને, એ લોકો આજે ચાલુ કરે છે વિથ ધ યુઝ ઓફ AI. રાઈટ. સો they are just starting and we started 40 years back. So I think there is a people know કે ભાઈ this is a need of our right now, but you knew that it was a need of that time. ઘણી બધી વખત એવું મને વિચાર આવે છે, હું આ ફિલ્ડમાં કઈ રીતે આવી ગયો, મને ઘણી વાર સમજ નથી પડતી. હા, તો ગોડ હેઝ પ્લાન ધીસ વે કે બધું એ રીતે બધા સ્ટેપ્સ સીધા પડતા ગયા અને ડિફિકલ્ટ સ્ટેજમાંથી પણ, ચેલેન્જીસમાંથી પણ પાસ સ્મૂથલી થઈ ગયા. સો વોટ ઇઝ ધ એક્ઝેક્ટ સ્ટોરી કે તમે આમાં કેવી રીતના આવ્યો આ બિઝનેસ? વાય ધીસ બિઝનેસ, વાય નોટ અધર બિઝનેસીસ? બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે. જ્યારે હું 17 વર્ષનો હતો નરસિંહ મોંજીમાં, એટલે 18 યર્સ થયા હશે, 16 વર્ષે આપણે એસએસસી થાય એટલે ઇન્ટર કોમર્સ. હજી આજના મારા ઘણા ફ્રેન્ડ્સ મળે 20-25 વર્ષ પછી એ જ પૂછે કે તું મિનેશ જે કોલેજ ડેઝમાં કરતો તો એ હજી ચાલે છે? બીજો સવાલ એ હોય કે એના પર તારું ફેમિલી ચાલી શકે? કારણ કે એ લોકો મારી સાથેના અમે 16 જણા હતા, એક જ જગ્યાએથી આવતા હતા, એમાંથી 14 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા. અરે વાહ. હું એક ન થયો. હું નસીબદાર માનું છું કે હું ન થયો, ને તો એમની સાથે જ હોત. પણ આખું એક અલગ જ ટાઈપનું પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું. અને બેઝિકલી માય ફાધર લેટ અંબાલાલ મોહનલાલ ગાંધી વોઝ ઇન આફ્રિકા, અને 1951માં ઇન્ડિયા આવ્યા. ઇન્ડિયા 1951માં આવ્યા તો ટીટી કૃષ્ણમાચારી એન્ડ કંપની, અત્યારે જે બહુ ટીટીકે ગ્રુપ સાઉથ નું ગણાય છે, એમાં માર્કેટિંગ તરીકેની જોબ લીધી. અને એ જોબ પછી એ લોકોનું તે વખતે એજન્સી હાઉસ હતું, અને ટીટી કૃષ્ણમાચારી આપણા ફાઇનાન્સ મિનિસ્ટર હતા, ફર્સ્ટ ફાઇનાન્સ મિનિસ્ટર, જવાહરલાલ નહેરુના પ્રાઇમ મિનિસ્ટર વખતે. તો એ લોકો બધી એજન્સીઓ જ નાનામાં નાની વસ્તુ, પાયલોટ પેન થી માંડીને કોન્ટ્રાસેપ્ટિવ ને બધું ઇમ્પોર્ટ જ થતું હતું. ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ બેઝ હતો નહીં. એના પરથી એક આઈડિયા આવ્યો કે આપણે નાના પાયે નાની નાની કંપનીઓની એજન્સી લઈ, કે જે ઇન્ડિયામાં હોય, ઇન્ડિયા ઇમ્પોર્ટ કરે છે, એટલે જે ફોરેન કંપની બલૂન્સ ઇમ્પોર્ટ થતા હતા, કોન્ટ્રાસેપ્ટિવ બલૂન્સ નાના, એટલે ફુગ્ગા આપણા ને પેન્સ થી પિન થી માંડીને બધું ઇમ્પોર્ટ થતું હતું. તો એક આઈડિયા આવ્યો કે આપણી રીતે નાના પાયે એજન્સી હાઉસ નાનું બનાવીએ કે જેથી કરીને ઇમ્પોર્ટ કરીએ અને અહીંયા વેચીએ.
એ કોરસ્પોન્ડન્સ કરતા એજન્સી તો ન મળી, પણ એક સ્વિટ્ઝરલેન્ડની કંપનીએ પૂછ્યું કે અમે એજન્સી તો ન આપી શકીએ, પણ તમારે આવા અમારા ઇમ્પોર્ટર્સ છે જે સેમ્યુઅલ સ્ટ્રીટ અને પ્રિન્સેસ સ્ટ્રીટમાં જે નાના ઇમ્પોર્ટર છે, દવા બજાર જેને આપણે કહીએ, એ લોકોને અમને 2000 નાની ક્રેડિટનો માલ $2000 $500 ક્રેડિટ લિમિટ એ લોકો માગે છે. તો અમારે એનું બેકગ્રાઉન્ડ ચેક, એટલે શું કરી શકે, કઈ રીતે અમે આપી શકીએ કે નહીં, એવું તમે કરી શકો ને તો અમને ઇન્ટરેસ્ટ છે. અને અમે તમને કંઈક સ્વિસ કંપની હતી, એટલે 10 સ્વિસ ફ્રેન્ક કે 15 સ્વિસ ફ્રેન્ક, હવે મને પૂરું યાદ નથી, એટલા તમને આપીશું. તો એમ કીધું, તો અમે કીધું ટ્રાયલ કરીએ અને તમારું ક્વેશ્ચનર ફોર્મેટ એ અમને મોકલાવો, તો ફિઝિકલી વેરીફાઈ કરીને એ રીતે રિપોર્ટ્સ બનાવ્યા. તો એમાં બિઝનેસ ઇન્ફોર્મેશન રિપોર્ટ અને કંપનીનું નામ, એડ્રેસ, એસ્ટાબ્લિશમેન્ટ ક્યારે થઈ, પાર્ટનર્સ કોણ છે કે પ્રોપરાઇટર કોણ છે અથવા કી એક્ઝિક્યુટિવ કોણ છે, બિઝનેસ એક્ટિવિટી શું છે, બેન્કર્સ કોણ છે, અને એપ્રોક્સિમેટ ટર્નઓવર કેટલો સ્ટાફ છે અને કેટલા વર્ષથી છે, આવું બધું બેઝિક ઇન્ફોર્મેશન તમે મેળવીને આપો. અને આપણે તો કીધું, આપણે ગુજરાતી ભાઈઓ એટલે હા, અમે તો આવું કરીએ છીએ, આ તો આરામથી થઈ જશે. એ રીતે એ લાઈનમાં પછી ઓર્ગેનાઇઝ વેમાં ધીરે ધીરે જેમ જમાનો બદલાતો ગયો, સોર્સિસ ઓફ ઇન્ફોર્મેશન વધવા માંડ્યા, ઘણો બધો આઈડિયા આવવા માંડ્યો કે આની ક્રેડિબિલિટી કઈ રીતે ચેક થાય ફિઝિકલી. અને ત્યારે ગવર્નન્સના તો ઇસ્યુ હતા જ, કારણ કે પાર્ટનરશિપ કંપની હોય તો બુક્સમાં ટર્નઓવર હોય એનાથી ઘણું, એટલે બુક્સમાં બહુ જ ઓછું બતાડે, એકચ્યુઅલી કેશ ટ્રાન્ઝેક્શન બહુ હતા. છતાં પણ એપ્રોક્સિમેટ મીન્સ કરેક્ટ નિયર ક્રેડિટ વર્ધી ફિગર્સ પર અમે આવી જતા હતા કે આને કેટલાની લિમિટ આપી શકાય, કેટલાની ન આપી શકાય, શા માટે ન આપી શકાય, એવું જસ્ટિફિકેશન સાથે રિપોર્ટ્સ બનવા માંડ્યા. અને ધીરે ધીરે ટાઈમ જેમ જતો ગયો, મોડિફિકેશન, ઘણું બધું એડવાન્સમેન્ટ બધું થવા માંડ્યું, કોમ્પ્યુટર આવ્યા તો પછી એ રીતે પછી ઈમેલ નો ઉપયોગ સારું થવા માંડ્યો, તો અમારી કોસ્ટ જે કોરિયર કરવાની હતી, સ્પીડ પોસ્ટ કરવાની હતી, બધી ઘટી ગઈ, ટાઈમ બચવા માંડ્યો ઈમેલ થી. ઘણો વર્ષો સુધી ફેક્સ કર્યા, 10-12 પાનાના રિપોર્ટના ફેક્સ કરીએ, એ બધું માંથી પાસ થઈને હવે એકદમ એડવાન્સ સ્ટેજમાં આજે એઆઈ અને ફ્યુ મિનિટ્સમાં, અડધી પોણી કલાકમાં એ રિપોર્ટ્સ અમુક જોતા હોય તો આપી દઈએ છે ફોરેન કંપનીઝના. So I think it's a journey from 10 days or 15 days to 4 hours. Yeah, time has changed to that extent, but it took so many years, but time to time change થતા ગયા. ફેક્સ મશીન જયારે પહેલું લીધું, 75,000 રૂપિયાનું ફેક્સ મશીન, તો આજુબાજુ વાળા જોવા આવે કે કઈ મશીન છે ને આમ નાખવાથી ત્યાં જતું રહે, એટલે ઇટ વોઝ લાઈક એ કઈક મિરેકલ. That was the era. Yeah, I think that is it's written on your main door that it's a miracle. Miracle in business information. Yes. See, it's આપણે જે અત્યાર સુધી જે વાત કરી એ પ્યોરલી બિઝનેસ ઉપર વાત કરેલી કે આપણા બિઝનેસ યા આપણો જમાનો કેવી રીતના ચેન્જ થયો. તમે જનરેશન્સ જોઈએ, તમે 4 દાયકા બિઝનેસમાં જોયા અને બાકીના 7 દાયકા જીવનમાં જોયા, રાઈટ? પ્લસ 7 વર્ષ એટલે 67, તમે 67 યર્સના તમે આજ છો, રાઈટ? તો મને જ્યાં સુધી હું બિલીવ કરું છું, આધ્યાત્મ સિવાય કોઈ વસ્તુ પોસિબલ નથી થતી. તો તમારું જે આધ્યાત્મિક જીવન છે, પણ એ તો તમારા પર જ છે કે તમે, મેં એક જોયું કે તમે આધ્યાત્મિક કે કશામાં પણ ન જાઓ ને, પણ તમારા 10 વ્યક્તિ એવા નજીકના હોય કે જેના વિચારો એટલા સારા હોય, એની સુવાસ સારી હોય, તો ઓટોમેટિકલી 11માં તમે હો ને તો એ લોકોની સાથે તમે એવા જ થઈ જાઓ, રાઈટ? એટલે તમે એવું કહેવા માંગો છો કે આપણું જેવું સર્કલ એવા આપણે થઈ જાય, એટલે સેન્સ કે તમે આજે જે તમારા સારા વિચારો વાળા તમે એક છો. જો આજે આપણે લાઇક માઇન્ડેડ લોકોને મળતા રહીએ, બીજું કંઈ નહીં કરીએ, સારા લિસનર બનીએ, તો પણ એમના જેવા થઈ શકીએ છીએ. અને લકીલી આઈ એમ બ્લેસ્ડ ટુ હેવ સચ ગુડ ફ્રેન્ડ સર્કલ. અને અમારું લગભગ 6:30 અમારું ગેટ ટુગેધર રૂફટોપ ગાર્ડનમાં થાય. એમાં ઘણી મોટી હસ્તીઓ છે કે જેનું પોતાની વેલ્થ 10,000 કરોડથી 1 લાખ કરોડ સુધીની છે, પણ એ લોકોની સક્સેસ સ્ટોરી સાંભળીએ અને એ લોકોના વિચારો સાંભળીએ તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઇટ અફેક્ટ્સ યુ. પોઝિટિવિટી. એક ચેરમેન ઓફ એ કંપની, 87 years old, વેરી વેલ નોન કંપની, એડહેસિવ બનાવે છે. અમેરિકાની ફ્લાઇટમાં સવારે 6 વાગે આવીને 11 વાગે ઓફિસ એટેન્ડ કરે છે. અને મને કે મિનેશભાઈ, મેં કીધું તમે તો બહુ કઈ માની ન શકાય એવું કરો છો. તો કે આપણને જે ગમતું હોય ને એ કોઈનું પણ સાંભળ્યા વગર કરવાનું. એનાથી બીજી મોટી એડવાઇસ શું હોય?
હા, તો એ કે જે ગમે છે એ કરવાનું, અને એમાં જ આપણને જે આપણી પેશન છે, આપણી હેપીનેસ છે, તો કે મારી હેપીનેસ ટાઈમ ટુ ટાઈમ ઓફિસ જઈને લોકોને મળવાની, બધું જોવાની. આ સ્ટેજે કઈ પૈસાનું તો કઈ વસ્તુ જ નથી, પણ એમ કે આવી રીતની લાઈફ ગાળું છું, અને બધા ફ્રેન્ડ્સ ને પણ ઓફિસમાં બોલાવું છું, વાતો કરું છું, અને કામ પણ કરું છું. વાહ વાહ. સો મારો એ જ ક્વેશ્ચન હતો કે સી તમે જૈન છો, રાઈટ? તો જૈનિઝમ નું આપણે અગર રિલેટ કરીએ કોઈ એવી કે બિઝનેસ ને જૈનિઝમ ને, તો વોટ ઇઝ ધ સિમિલારિટી? યા તમને શું લાગે છે કે અગર આ વસ્તુ જૈનિઝમના જે રૂટ્સ છે યા જૈનિઝમનું જે ટ્રેડિશન્સ છે, અગર એ આપણે બિઝનેસીસમાં યુઝ કરીએ તો થઈ શકે કે આપણે યા તો એક પીસ ઓફ માઇન્ડ થી બિઝનેસ કરી શકીએ, યા બિઝનેસને સારી રીતના ગ્રો કરી શકીએ. સો વોટ ઇઝ ધેટ ક્વોલિટી, અગર તમે કોઈ શેર કરવા ચાહો તો? અમે જૈન છીએ, ગૌરવ પણ અનુભવીએ છીએ જૈનિઝમ પર. જૈનિઝમ એક જીવન જીવવાની પદ્ધતિ છે, રિલિજન નથી. ઘણા લોકોને એક ઇલ્યુઝન છે કે ક્રિયાકાંડ કરવાથી તમે જૈન સારા બની જાઓ છો. એવું નથી, એવું મારું માનવું છે. પણ મેં તો બહુ ડિટેલમાં ન ગયો હોવા છતાં મારો એક જ મોટો છે, ટ્રાન્સપરન્સી. ટ્રાન્સપરન્સી ટુવર્ડ્સ યોર કસ્ટમર્સ, ટુવર્ડ્સ યોર ફેમિલી મેમ્બર્સ, ટુવર્ડ્સ યોર ફ્રેન્ડ્સ. રાઈટ. તમે એ ધર્મ આવી જ ગયો, બધા કોઈ પણ ધર્મનું સચ્ચાઈ કે તમે આજે કોઈને છેતરીને કે કોઈનું કશું કરવાના નથી. તમે ટ્રાન્સપરન્ટ રહો કે આ રિપોર્ટ કાલે મળશે તો કાલે જ મળશે. કમિટમેન્ટ, ઓનર કરો. ખોટું એમ કહો કે આજે સાંજ સુધીમાં આપીશ, એવું નહીં. કાલે થશે તો કાલે, ભલે એ ઓર્ડર આપે કે ના આપે. સેકન્ડલી એથિકલ પ્રેક્ટિસ. આજે એથિકલ મીરા ઇન્ફોર્મ રહ્યું, એમાં કરોડો રૂપિયાનો બિઝનેસ ગયો છે ઓબ્વિયસલી, છતાં પણ 42 વર્ષથી સસ્ટેન, ગ્રો અને સારી રીતે રેપ્યુટેશન થયું છે. આજે કોઈ પણ અમારો કસ્ટમર કે બીજાના રિપોર્ટ આવ્યા હોય, ક્રેડિટ રિપોર્ટ, તરત કે कुछ गड़बड़ लगता है, मीरा का रिपोर्ट लो और उनके हिसाब से डिसीजन लो. कंपैरिजन थर्ड पार्टी સીધી એમ જ કહેશે. બેંક્સના સારામાં સારા લોકો, ટોપ લેવલના, બેંક ઓફ બરોડા કે કોર્પોરેશન બેંક કે એના સીએમડી સુધી, કે મીરા का रिपोर्ट मंगवाया है तो उसके बेसिस पे डिसीजन लो. So that kind of things. અને એ જ આ બધા કારણથી આટલો વર્ષો સુધી અમે સારી રીતે કમ્ફર્ટેબલી આગળ વધી રહ્યા. બીકોઝ એનું રીઝન એક મને એ બી સમજાય છે કે જયારે આપણે કોઈના બિઝનેસમાં યા કોઈની લાઈફમાં વેલ્યુ એડ કરીએ ને, ત્યારે લોકોના મગજમાં આપણી એક છાપ બની જાય છે કે મીરા ઇન્ફોર્મ ઇઝ એડિંગ વેલ્યુ ઇન માય બિઝનેસ, રાઈટ? તો અગર મીરા ઇન્ફોર્મે આ ડિસિઝનમાં મને હેલ્પ કરેલી છે, તો આગળના ઘણા બધા ડિસિઝન્સ હશે આના રિલેટેડ, તો બી મને હેલ્પ કરવાના જ છે. અગર ઇટ ઇઝ નોટ વેલ્યુએબલ, દેન કોણ યુઝ કરવાનું છે આપણે રિપોર્ટ યા આપણી વસ્તુ? એબ્સોલ્યુટલી. અને ક્યાંય પણ ક્વોલિટી માટે કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું. હું તો અહીંયા બેઠો છું, મહિને હવે 2-3 વાર ઓફિસે આવું છું, રાઈટ? બીકોઝ આઈ વર્ક ફ્રોમ માય બિઝનેસ લોન્ચ વેર આઈ એમ રિસાઇડિંગ. પણ સેમ વસ્તુ આખી ટીમમાં ઇન્કલકેટ કર્યું છે. ઘણા ઇશ્યુ એવા થાય કે તમારી રેટિંગને લીધે અમારો કરોડો રૂપિયાની ક્રેડિટ લિમિટ ઘટી ગઈ છે, તો કે આપણે ટેબલ પર બેસીએ તો બ્રાઇબ આપવાની બી કોશિશ કરેલી હશે. હા, રોજના 2 કે 3 કેસ એવા આવે છે એવરેજ, કે તમને રિપોર્ટમાં તમે અમારા રેટિંગને લીધે અમને આટલું નુકસાન ગયું છે, તો આપણે સાથે બેસીને કંઈક કોમ્પ્રોમાઇઝ કરીએ. સીધી બ્રાઇબની વાત નહીં કરે, પણ કે સાથે બેસીને કરીએ. હા, યા એબ્સોલ્યુટલી. તો હવે ઘણી બધી વખત અમારા સ્ટાફ જ કહી દે કે જો આ બાબત માટે આવવાનું હોય તો તમે તસ્દી નહીં લેતા. ઇફ યુ આર નોટ એગ્રીએબલ વિથ ધ રેટિંગ, તો સબસ્ટેન્શિએટ કરો વિથ ધ ડોક્યુમેન્ટ્સ. તો વી મે રીકન્સિડર રિવાઇઝિંગ અવર રેટિંગ. કે તમારું ફાઇનાન્શિયલ્સ 2 વર્ષ જૂનું ફાઇલ થયું હોય ને તમે અપડેટ કરીને નવું આપો, ઓડિટેડ. ઇટ્સ અ ક્લેરિકલ મિસ્ટેક અગર અમારી હશે તો વિલ ચેન્જ ઇટ, કન્સિડર ઇટ. અથવા અમારી આગળ જૂના ડેટા મળ્યા હોય બાય ચાન્સ ઘણી વખત ગવર્મેન્ટ સોર્સિસમાંથી, તો તમે નવા અપડેટ કરીને આપો અને એના બેસિસ પર અમે રિવ્યુ કરીએ, રાઈટ? તો થઈ પોસિબલ છે. બાકી તમે કહો કે આને લીધે અમારું નુકસાન થયું છે, તો અમારા કસ્ટમરનું વી હેવ ટુ પ્રોટેક્ટ. ધીસ આર ધ બેઝિક થિંગ્સ. અમે બી સેમ જે તમે કહો ને કે રેટિંગ્સના કારણે ઘણા બધા ક્લાયન્ટ્સ અમે કરોડોના ઓપોર્ચ્યુનિટી લોસ થઈ ગઈ છે. વી ઓલ્સો ફેસ ધ સેમ થિંગ લોસ ઓફ વેન્ચર્સમાં બી, બીકોઝ વી આર ઓલ્સો ટેલિંગ ધ ટ્રુથ, બીકોઝ ટ્રુથ કેન નેવર બી ચેન્જ્ડ, રાઈટ? અગર તમે એને કોઈ બી મારી પછાડીને બી તમે લઈ આવશો, બટ ઇટ ઇઝ અ ટ્રુથ એન્ડ ફેક્ટ્સ રિમેન્સ ફેક્ટ્સ અંડર એની સરકમસ્ટન્સ. ઘણા બધા કેસીસમાં તો એવું થયું છે કે કંપનીના ટોપ લેવલ મેનેજમેન્ટ ઇન્ફ્લુઅન્સ કરવા કોશિશ કરે કે રિપોર્ટ સારો જાય, બીકોઝ ઘણા મોટા ડીલ થતા હોય કોલાબોરેશનના, અને ફાઇનાન્શિયલ એન્ડ ટેકનિકલ કોલાબોરેશન ઇન્વોલ્વમેન્ટ હોય, અને કંપનીઓમાં એનું બેકગ્રાઉન્ડ ચેક કરતા હોય, દે આર નોટ વર્ધી. તો દે ટ્રાય ટુ ઇન્ફ્લુઅન્સ ટોપ લેવલ મેનેજમેન્ટથી.
ચેરમેન MD થી. સી ડોક્યુમેન્ટેશન ફેક્ટ્સ રિમેન્સ ફેક્ટ્સ. અમારી એક સિસ્ટમ જ છે કે આ 300-400 રિપોર્ટ રોજના બનતા હોય તો સિસ્ટમ મેથડ જ એવી રીતે છે કે ઓટોમેટિકલી યુ કેન નોટ ચેન્જ ધ સિસ્ટમ. સિસ્ટમ ડઝન્ટ અન્ડરસ્ટેન્ડ કે તમારે આને બ્રાઇબ લેવાની છે. અને ઇટ વુડ નેવર એવર બી ઇન્ફ્લુઅન્સ વિથ અધર થિંગ્સ. અને આ પર્ટિક્યુલર આ ફિલ્ડમાં ક્રેડિબિલિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વોટ વી ચાર્જ ઇઝ વેરી સ્મોલ અમાઉન્ટ અગેન્સ્ટ ઇટ્સ અ પીનટ્સ ફોર ધ ટ્રાન્ઝેક્શન્સ. ટ્રાન્ઝેક્શન ઇન્વોલ્વ મિનિમમ લાખો રૂપિયાનું હોય તો અમારા ચાર્જીસ તો એકદમ નોમિનલ ઇન્સિગ્નિફિકન્ટ છે. યસ યસ. બટ ધેટ પ્લેઝ અ વેરી ઇન્સ્ટ્રુમેન્ટલ ટૂલ ઇન ડિસિઝન મેકિંગ પ્રોસેસ. રાઈટ. સો સી આપણે બહુ બધી વાતો કરી, બહુ બધા સિરિયસ કિસ્સાઓ કીધા આપણે બધાય અને સિરિયસ ટોપિક્સ છે. બટ આઈ વુડ લાઈક કે અગર તમારી પાસે કોઈ એવી ફની સ્ટોરીઝ હોય કે જે ડે ટુ ડે ટ્રાન્ઝેક્શનમાં યા રિપોર્ટ્સમાં યા ક્યાંય આપણી લાઈફમાં ડે ટુ ડે લાઈફમાં થઈ હોય, આઈ થિંક દેટ વિલ બી વેરી લાઇટ પાર્ટ ફોર ધીસ પોડકાસ્ટ. ડે ટુ ડે માં તો એવી બધી થતી હોય ઘણી બધી વખત. મેઇન તો અમારા વ્યૂઝ ને કોમેન્ટ્સ માટે ઘણા બધા ફોન કોલ આવતા હોય કે તમે આમ કર્યું છે ને તેમ કર્યું છે ને આ પાર્ટ છુપાવો ને એવું બધું થતું હોય છે. પણ એ તો હવે પોસિબલ જ નથી. ને સિરિયસ સ્ટોરીમાં તો મેં તમને પેલા 2 ઇન્સિડન્ટ્સ આપ્યા તો એવા તો કેટલાય થતા હશે, ઘણા બધા થતા. પણ આ 2 એટલા માટે યાદ રહી ગયા છે જે અમારી વેબસાઇટ પર મેં મૂક્યા છે નામ આપ્યા વગર. તમારી સ્ટોરી મેં ફેમસ અને બીજો આ એરલાઇન્સ ના. યસ. બાકી તો ડે ટુ ડે લાઈફમાં નાનું મોટું તો થતું જ હોય છે. એવું ખાસ કઈ અત્યારે યાદ નથી આવતો. આપણે બીજી વખત ક્યારેક હશે ત્યારે આઈ વિલ ટ્રાય ટુ રિમેમ્બર સમથિંગ. કઈ વાંધો નહીં. અને તમારા ઘરે બી હું આવેલો છું તો આઈ નો કે તમે બહુ સારી એવી જગ્યા ઉપર તમારું રેસિડેન્સ છે. તો વોટ ઇઝ યોર વ્યૂ અબાઉટ ધ પ્રોપર્ટી માર્કેટ ઇન ધેટ ટાઈમ, મતલબ 1980s માં અને અત્યારે પ્રોપર્ટી માર્કેટ શું ડિફરન્સ દેખાય છે મુંબઈમાં? પ્રોપર્ટી માર્કેટમાં તો હું આમ ઓનેસ્ટલી કઈ એટલો બધો એક્સપર્ટ નથી, પણ મને એમ લાગે કે જેની આગળ those who can afford they should have a luxury lifestyle because that we have a very limited time and life is for once. અને આપણને કોઈ પછી બધાને શીખવાડ્યું છે કે anything can happen to anybody at any time. રાઈટ. સો તમે મુંબઈ ક્યારે આવ્યા કે તમે પહેલેથી મુંબઈમાં જ રહો છો? હા, બોર્ન એન્ડ બ્રોટ અપ. મારી સ્કૂલિંગ કાંદિવલીમાં સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલય અને અમારા પ્રિન્સિપલ હતા રસિકભાઈ પટેલ. વેરી સ્ટ્રોંગ, વેરી ડિસિપ્લિન. અને એમના શૂઝ નો અવાજ આવે ને ત્યારે ક્લાસ આખો શાંત થઈ જાય. હજી આઈ રિકલેક્ટ ધોઝ ડેઝ. એટલા ડિસિપ્લિન વાળા ને એટલા કડક હતા ને એને લીધે અમારું બાળપણ પણ એ જ રીતે ડિસિપ્લિનમાં થયું કે ટાઈમ બાઉન્ડ બધું. અને પાછી મારી એક્ટિવિટી એવી હતી કે રિપોર્ટ નું ટાઈમલી આપો તો જ એના પૈસા મળે. એક એક્ઝામ્પલ આપો. એક રિપોર્ટ હતો અમને 24 કલાકમાં મળે તો $48 આપે, 48 કલાકમાં મળે તો $30, અને 48 કલાકથી વધારે ટાઈમ થઈ ગયો તો ઝીરો વેલ્યુ, આપવાના જ નહીં. ઇટ્સ વિથ ડેડલાઇન. એટલે હવે એવું થયું કે વર્ષોથી આ ઇન્કલ્કેટ આપણા શરીરમાં થઈ ગયું છે. આ પીધું એટલે આ ટાઈમે પહોંચી જવાનું, 10 મિનિટ વહેલા પૂછી જવાનું. હા, એકચ્યુઅલી. પણ મને જે એજ્યુકેશન ની તમે વાત કરો છો એ એજ્યુકેશન અમારા ટાઈમ પર બી હતું એવું. સેમ રૂલ્સ, રિસ્ટ્રિક્શન્સ, ઓલું કે ને અમિતાભ બચ્ચન પરંપરા પ્રતિષ્ઠા. તો એના જે ઈ સેમ વસ્તુ અમારા ટાઈમ પર બી હતું કે પ્રિન્સિપલ આવે એટલે તમે બહાર દેખાવા જ ન જોઈએ. કે પ્રિન્સિપલ આવે એટલે પિન ડ્રોપ સાયલેન્સ હોવી જોઈએ તમારા ક્લાસમાં. પ્લસ સર જે આપણા ક્લાસ ટીચર હતા યા પીરિયડના ટીચર્સ હતા બધા, દે આર વેરી આપણી ગલતી છે તો આપણે ફૂટ રૂલ થી મારે. યસ યસ. બટ અત્યારના એજ્યુકેશન આઈ થિંક નહીં, પણ અત્યારે એવું પોસિબલ જ નથી કારણ કે એ જે નથી ભણ્યા એવા જ બધા ટીચરો થયા તો એ બિચારા શું આપી શકે. આવી જ રીતે બધું થયું છે. રાઈટ. આખી જનરેશન ચેન્જ થઈ ગઈ. જનરેશન ચેન્જ થઈ. પ્લસ જે સ્ટ્રિક્ટનેસ હતી એ ટાઈમ પર જે આપણે કોઈ સ્ટ્રિક્ટનેસ કરે તો પેરેન્ટ્સ એને ટીચરને ધમકાવે. હા, અને ઘણા ટીચર સસ્પેન્ડ થઈ ગયા. ચાઇલ્ડને કેમ આમ કીધું. ટીચર સસ્પેન્ડ થઈ ગયા છે, ઘણાએ પોતાની જોબ બી ગુમાવી દીધી છે બીકોઝ ઓફ they are not doing for themselves. No, teachers are not doing for themselves. They are doing for the child, because child અગર બરાબર નથી ચાલતું, એ ચાઇલ્ડમાં કઈ ચાઇલ્ડ મિસબિહેવ કરે છે, ટીચર્સ ને રાઈટ છે કે એને સારી રીતના સમજાવે યા ફિર આપણને સમજાવતા એ રીતના સમજાવશે તો ચાઇલ્ડ બીજી વખત સ્કૂલે નહીં જાય. આખો સીન બદલાઈ ગયો છે, આખો સિનારીઓ ચેન્જ થઈ ગયો છે. બધા મોબાઈલ ડિજિટલ એરામાં બધું બદલાઈ ગયું છે બધું. બાળપણમાં તમારી ફેવરિટ ગેમ કઈ હતી? કેરમ અને ચેસ. વાવ, કેરમ અને ચેસ. ઇટ્સ અ બોર્ડ ગેમ. અત્યારે જે બધું છે એનું તો કઈ હતું જ નહીં. ત્યારે તો કઈ હતું નહીં. એટલા માટે મેં તમને પૂછ્યું કારણ કે ત્યારે ગલી ગેમ્સ બધી બહુ, ગીટી દાંડા રમતા હતા,
એમ તો નારગોલિયા હા ખ્યાલ હોય તો નારગોલિયા સાત પથ્થર પછી બોલ થી બાર એ બધું તો બહુ હતું. વધારે આઉટફિલ્ડ નું જ કામ હતું. યસ, આઉટડોર ગેમ્સ. હા, એટલે એકો એક લગભગ ગિલ્લી દંડા. અમારી સામે અમે જ્યાં રહેતા હતા ત્યાં વ્યાયામ શાળા એક હતી, બહુ મોટું ગ્રાઉન્ડ. તો બપોરે નીકળી જાય ને સાંજના આવે, ફાધર આવે પેલા 10 મિનિટ પેલા પહોંચી જાય. એવું વખત હતો. અને ભાઈચારો બહુ હતો બધા ફ્રેન્ડ સાથે. અમે ત્યારે ફોન પણ એવી રીતના હતા કે કોઈને કોમ્યુનિકેટ કરવું હોય તો સીધા ઘરે જવાનું, અથવા જેને ત્યાં ફોન હોય ને તો અમે એવી કોડ હતો, 3 વખત રિંગ વગાડવાની. એક વગાડીને ડિસ્કનેક્ટ કરવાનું, બીજી વખત વગાડીને ડિસ્કનેક્ટ કરીને ત્રીજી વાર તો કે હું આવું છું. અથવા એ આવવાનો હોય તો 3 રિંગ એ મારે. એવો વખત હતો અમારા. જયારે હું 90s ની વાત કરું, મારા ટાઈમની, કે જયારે કોઈ ફ્રેન્ડ્સ આપણને બોલાવો હોય તો ઘરે તો ઠીક છે, ઘરે પપ્પાની બધાની બીક હોય. આપણે નાના હોય ત્યારે બધાને એકબીજાના પપ્પાની બીક હોય કે ખીજાશે યા કઈ બી મને બોલશે, યા બપોરે આવે તો એક તો સૂતા હોય ઘરે બધા, કારણ કે આપણે ગુજરાતમાં એ બોલ કે બપોરે સુવાનું, કઈ બી હોય પણ બપોરે સુવાનું. ફ્રેન્ડ્સ લોકો આવે એટલે ઈ લોકો ઘરે તો આવી જ ન શકે, તો નીચેથી રાડો પાડે, પ્રશાંત નીચેથી રાડો પાડે જોરથી, એટલે પ્રશાંતભાઈ નીચે આવે. એટલે that was the time, but it was a really good time that we enjoyed. I think this is the last generation કે આપણા પછી હજી 2000 ની એક જનરેશન હતી, that is the last generation કે જેને આ લાઈફ આપણી એન્જોય કરેલી છે. આપણે કહેવાય છે આ જનરેશન, પ્રશાંતભાઈ, કે લાસ્ટ એડિશન ઓફ ધીસ એરા, ઇનોસન્ટ એડિશન કહી શકીએ આપણે. હા, એબ્સોલ્યુટલી. આપણે જે રીતે આપણે દરેક વસ્તુમાં એન્જોય કર્યું છે, દરેક વસ્તુ આપણી પાસે એટલા બધા વેલ્થ નહોતી, એટલા બધા પૈસા નહોતા, બધું નહોતું. મારું એસએસસી નું રિઝલ્ટ આવેલું તો મારાથી મને જે શીખવાડતા હતા, એટલે ઓનરરી, ખાલી એમ કે મિનેશ તારે આ કરવાનું, એસએસસી માં આવી રીતે પ્રિપેર થવાનું. તો 6 મહિના પહેલા કીધું કે જો તું તારો ફર્સ્ટ ક્લાસ આવે ને તો મને એક આઈસ્ક્રીમ કેન્ડી ખવડાવજે. 6 મહિના પહેલા એને કરી રાખેલું. અને મારો ફર્સ્ટ ક્લાસ આવ્યો તો સામે મયુર ટોકીઝ, તો અમે ચાલુ શો માં નીચે ગયા અને 2 આઈસ્ક્રીમ કેન્ડી લીધી. ધેટ વોઝ મીન્સ ગ્રેટ થિંગ. યસ, એકચ્યુઅલી આઈસ્ક્રીમ કેન્ડી, એટલે 6 મહિના પહેલાનું પ્રોમિસ મેં ફૂલફિલ કર્યું. યસ, એવું હતું. સો ધેટ વોઝ ધ ટાઈમ કે જ્યારે આપણે ટીચર સાથે આપણે એક લગાવ હતો, આપણા પ્રિન્સિપલ સાથે આપણને લગાવ હતો. યસ, આપણે ગુરુજી એમ માનતા હતા રિયલ સેન્સમાં કે, અને આપણી લાઈફમાં આમ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એ લોકોનો બહુ મોટો ફાળો છે, બહુ મોટો ફાળો છે. કારણ કે જ્યારે હું 10th માં હતો ત્યારે જ્યારે આપણે સ્કૂલમાં હોય શું ફરક પડે છે પ્રિન્સિપલ, અને હું તો સરકારી સ્કૂલમાં હતો. સરકારી સ્કૂલના ટીચર્સ તો આપણને ઈ ટાઈમના તો ખ્યાલ જ છે, આજ બી ઘણી જગ્યાએ ડામાડોળ ચાલતું હોય છે. બટ ઈ ટાઈમે શું પડી છે પ્રિન્સિપાલને યા ટીચર્સને યા ક્લાસ ટીચરને કે આપણે આગળ આવીએ, રાઈટ. પણ એક લગાવ હોય ટીચર્સને આપણા થ્રુ, કારણ કે ઈ જે જમાનો હતો લાગણીનો જમાનો હતો, રાઈટ. ઈ લાગણીનો જમાનો હતો, લાગણી આપલે કરવાનો જમાનો હતો ત્યારે. અને ટીચર આપણા પોતાના દીકરા સમજીને આપણને ભણાવતા, અને આપણને જયારે આપણે મસ્તી કરીએ ત્યારે આપણને ખીજાતા બી. તો આજે, અને ઈ મારા એક પ્રિન્સિપલ હતા, એમનો બી બહુ મોટો ફાળો હતો. કારણ કે 9th માં આઈ વોઝ એટ ચડાવ પાસ થયેલો 9th માં, અને 10th માં આઈ secured first class. So I think that change is being brought by the principal. Yeah, right. No, it's a great change. યસ, છે. ઘણાના ટર્નિંગ પોઈન્ટ આવ્યા છે લાઈફમાં, થેન્ક્સ ટુ સ્કૂલ અને સારી કોલેજ. યસ, અને સારી કંપની. યસ. તો આજે બી અગર હું ક્યારે બી જે મારા ગામ જાઉં ત્યારે હું ઓલવેઝ આઈ વિઝિટ વન્સ, કે પ્રિન્સિપલ તો અત્યારે ત્યાં છે નહીં, કારણ રિટાયર થઈ ગયા, બટ આઈ વિઝિટ ધ સ્કૂલ. અને તમે બી કદાચ ઈ એરિયામાં જતા હોય તમે વિઝિટ કરતા જશો. નીકળો, મારી વાઈફ સાથે કારમાં જતો ડ્રાઈવ કરતો હોય તો કહું કે જો આ સ્કૂલમાં હું ભણેલો. અને આજે જે કંઈ છું એમાં એમનું ઘણું કોન્ટ્રીબ્યુશન છે આ સ્કૂલનું. યસ, એકચ્યુઅલી બધા હરેક. અને હજી એક વસ્તુ છે દિમાગમાં આવે છે કે આપણી લાઈફમાં કોઈ બી વ્યક્તિ ક્યારે બી આવે છે, કોઈ બી વ્યક્તિ આવે, તે શેર સમ કન્ટ્રીબ્યુશન ઇન આવર લાઈફ. હા, ને કોઈ પણ વ્યક્તિ, મારું તો એવું માનવું છે, ધારો કે કોઈ પણ વ્યક્તિને તમે મળો છો 5 મિનિટ માટે કે 15 દિવસ માટે કે 15 મિનિટ માટે કે થોડા દિવસો માટે, એ કઈ ને કઈ લેસન આપણને આપી જાય છે. કઈક રીઝન થી મળે છે. નીચેના માણસથી, સિક્યુરિટી ગાર્ડ થી ચેરમેન સુધીના લોકો તમને કઈ રીતે, how you behave with them, how they give lot of things which is cannot be described. આજે સ્માઈલ આપણે આપીએ તો એ આપે છે, રાઈટ. ઘણા લોકોને નથી એવું થતું, રાઈટ. એટલે લાઈફનો એટેચમેન્ટ એક જ વખત જિંદગી મળી છે, તો નેગેટિવિટી સ્પ્રેડ કરીને કઈ મતલબ નથી. You should be always positive in a trying circumstances also. રાઈટ. એક માણસ આપણને, એક મારો સ્ટાફ ને કંઈક ને કંઈક શીખવાનું આપે છે. એટ ધીસ
this age also. એક મારો એક્સપિરિયન્સ કહું, મીરા ઇન્ફોર્મ ને લઈને જ મારો એક્સપિરિયન્સ કહું કે when we started this company તેના પહેલા બી અમે we were into wealth management. લોસ વેન્ચર્સ ચાલુ કર્યા પહેલા we were into wealth management. તો wealth management માં we had one partner. He was always telling કે ભાઈ આપણે મીરા ઇન્ફોર્મ સાથે આપણે કોલાબોરેટ કરીએ, મીરા ઇન્ફોર્મ સાથે આપણે કોલાબોરેટ કરીએ, મિનેશભાઈ સાથે આપણે કોલાબોરેટ કરીએ, because he knew કે તમારી ગુડવિલ શું છે માર્કેટમાં, તમે શું કામ કરો. We didn't know કે ભાઈ તમે શું કરો છો, કારણ કે આપણે કોઈ અમે ક્યારે ઈ રસ્તેથી નીકળ્યા જ નહોતા ક્યારે કે આ રિપોર્ટ્સ ની આપણને જરૂર પડશે યા આ વસ્તુની આપણને જરૂર પડશે. બટ એટ ધ ટાઈમ he told કે આપણે કોલાબોરેશન કરીએ. પછી we fall apart અને then અચાનક તમને કોલ આવ્યો અમારી ઓફિસમાંથી અને એટ ધેટ ટાઈમ યુ સેડ કે ભાઈ ચલો મળીએ, કાંઈ વાંધો નહીં. તમને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું હશે ઓબ્વિયસલી ત્યારે, અને એવી જ રીતે આપણી મુલાકાત થઈ. બટ આફ્ટર ધેટ there is a lot of change because every day we get inspired from you. કારણ કે કાંઈક ને કાંઈક જ્યારે બી અમે મળીએ જ ને તમને, અમે કાંઈક લઈને જઈએ છીએ ઓલવેઝ. એવો એકેય દિવસ નથી ગયો કે અમે અહીંથી કંઈ લઈને નથી ગયા. ભલે આપણે કઈ વેલ્થ લઈને નથી જતા યા કોઈ તમારી પાસેથી કઈ એડવાન્ટેજ નથી લેતા, બટ વી ટેક સમ થોટ્સ ફ્રોમ યુ, વી ટેક સમ ઇન્સ્પાયરેશન ફ્રોમ યુ. કે મીરા ઇન્ફોર્મ ની 3 ઓફિસ છે તો લોસ વેન્ચર્સ ની બી એક તો ઓફિસ તો હોવી જ જોઈએ મોટી, રાઈટ? સો વી થિંક ઇન ધેટ વે, બટ ધેટ ઇન્સ્પાયર્સ અસ. કારણ કે સી પોઝિટિવ લોકોને મળો ને તો પોઝિટિવિટી તમને એક સારી રીતે ધગસથી કામ કરવાનું મન થશે. એક ગોલ હશે મગજમાં કે આટલું અચીવ આપણે કરવું છે, એના માટે આપણે વર્ક કરશું, અને એક રોડ મેપ ધીરે ધીરે તૈયાર થતો જાય છે તમારી સક્સેસ. એમાં ઘણી અડચણો પણ આવે પણ તમને ફેસ કરવાની હિંમત પણ આવે, અને એ અડચણોમાંથી એ ઘણું શીખવા મળે કે બીજી વાર આવી ભૂલ ન કરાય, કે બીજી વાર આવી રીતે આને સંભાળીને કામ કરાય. ઇટ્સ એ લાઈફ લેસન્સ. અને બીજું મને એક હમણાં છે ને એક ઘણા બધા લોકો બિઝનેસ ઇન્વેસ્ટર્સ, જે ઘણા બધા ઇન્વેસ્ટર્સ હોય છે યા બિઝનેસ કોચિસ જે લોકો હોય છે, એ લોકો ઓલવેઝ એક સ્ટેટમેન્ટ યુઝ કરતા હોય છે કે તમારે કોઈ બી બિઝનેસ એવો ચાલુ નહીં કરવાનો જેમાં તમને નોલેજ ન હોય, યા તમારે પહેલા તમે નોલેજ ગેઇન કરો પછી તમે બિઝનેસ ચાલુ કરો. તમારો વ્યૂ શું છે આના ઉપર? કારણ કે એઝ પર મી એવી કોઈ નીડ નથી કે તમને ખબર ન હોય તો તમારી બિઝનેસ ચાલુ નહીં કરવાનો, એવી કોઈ નીડ નથી, એવી કોઈ કમ્પલ્શન નથી એવું કોઈ. ટુ સમ એક્સટેન્ટ આઈ ડિસએગ્રી વિથ ધીસ સ્ટેટમેન્ટ. કારણ કે જો કોઈને પણ સીધું નોલેજ આવી નથી જતું, અને જે સો કોલ્ડ કોચ છે એ લોકો બિઝનેસમાં હોતા જ નથી. તમે ચેક કરજો એમનું બેકગ્રાઉન્ડ, કારણ કે એ સક્સેસફુલ બિઝનેસમેન કે સક્સેસફુલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બહુ ઓછા હોઈ શકે. ખાલી એ લોકો સારા ગુડ ઓરેટર છે, એમાંથી એ ઘણું બધું આપણને જાણવા કરવા મળે છે, પણ ધેટ ડઝન્ટ મીન એવી કઈ હાર્ડ એન્ડ ફાસ્ટ ફોર્મ્યુલા નથી. કારણ કે રીઝન એટલા માટે મેં તમને ક્વેશ્ચન કર્યો, કારણ કે જ્યારે મીરા ઇન્ફોર્મ ની શરૂઆત થઈ ત્યારે મીરા ઇન્ફોર્મ પાસે આ એક્સપિરિયન્સ નહોતો, રાઈટ? કે આપણે કોઈના રિપોર્ટ આવા રિપોર્ટ હોવા જોઈએ, આવું જોઈએ. મીરા ઇન્ફોર્મ હેઝ ડેવલપ્ડ ધેર પ્રોસેસીસ બાય ધીઝ યર્સ. મીરા ઇન્ફોર્મ પ્રાઇવેટ લિમિટેડ જ્યારે થઈ 2 માર્ચ 1983, ત્યારે કોઈ પણ આખા ઇન્ડિયામાં કોર્પોરેટ લેવલમાં પ્રાઇવેટ લિમિટેડ કંપની ઇન્ફોર્મેશન વેચતી હોય એવી કોઈ હતી જ નહીં. એટલે કોચની તો ક્યાંય આવશ્યકતા જ નથી. કોચને નહોતી ખબર તે વખતે કે ઇન્ફોર્મેશન વેચી શકાય. મારો અનુભવ એવો છે કે તમે 16 યર્સ કે 18 યર્સ ના હો તો પણ તમે સક્સેસફુલ બિઝનેસમેન થઈ શકીએ છીએ. એટલે એના માટે કોઈ સ્પેશિયલાઇઝ નોલેજ ની જરૂર નથી. વન્સ કે આપણે ગુજરાતીમાં કે જ્યારે દરિયામાં પડો ત્યારે તમને તરતા આવડી જાય. અને અનુભવથી ઘણા આપણે ત્યાં સક્સેસ સ્ટોરી એવી છે કે અંડર ગ્રેજ્યુએટ હોય, ડ્રોપ આઉટ હોય કોલેજના, એ લોકો મોટા સક્સેસફુલ બિઝનેસમેન ને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થયા છે. હમણાં જ મેં એક પંજાબનો એક છોકરાની વાર્તા વાંચી કે 8th સ્ટાન્ડર્ડમાં ફેલ ગયો હતો અને અત્યારે 12 યર્સનો છે, એ વેલ્ધીએસ્ટ પર્સન છે, એની કંઈક 2000 કરોડની વેલ્થ છે. હુરુનના લિસ્ટમાં કંઈક રેન્ક આવી છે. ઇઝ ફ્રોમ પંજાબ, અને અત્યારે ખાલી 14 કે 16 વર્ષનો જ છે, અને એને ક્રિએટ કરી છે વેલ્થ. અને ફેલિયર ઇન 8th સ્ટાન્ડર્ડ, એટલે તેંડુલકર ફેલિયર SSC માં 16 years. 16. એટલે આઈ ડોન્ટ થિંક કે ધેર ઇઝ હાર્ડ એન્ડ ફાસ્ટ. કંઈ પણ એક મેઇન ઓબ્જેક્ટ લઈને એને વળગી રહો, અને એથિકલ પ્રેક્ટિસ. તમે ક્યાંય શોર્ટકટ આમાં કંઈ છે નહીં. શોર્ટકટ છે તો એ બધા થોડા વખતમાં જતા રહે છે. There is a speed but there is no shortcut. there is always a speed, પણ શોર્ટકટ નથી. પણ તમે એથિકલ રહો બધામાં. તો મારું તો એમ જ માનવું છે કે તમે ટ્રાન્સપરન્સી અને એથિકલ થી એની બિઝનેસ યુ કેન ડુ, યુ કેન ગ્રો ગ્રેજ્યુઅલી. Right, I completely agree on this statement. Success is relatively very easy. Success stories ત્યાં સુધી નથી જ્યાં સુધી તમે સક્સેસફુલ નથી. Absolutely. અને સક્સેસ ઇઝ વેરી ઇઝી, મને તો એમ લાગે. કારણ કે દુનિયામાં એટલી બધી ગડબડ કરવા વાળા લોકો છે, અને તમે સારી રીતે તમારા પોતાના
પોતાના નક્કી કરેલા પેરામીટર સાથે હાર્ડવર્ક કરો, કોઈ પણ ફિલ્ડ હોય, એક એની ફિલ્ડ, રાઈટ. તમે ઘાસ વેચવા વાળા પણ ઘાસ વાળા કમ્પાઉન્ડ, રેતી વાળા કમ્પાઉન્ડ, મિલ્ક, અમૂલ મિલ્ક, દૂધ વાળા, હા, બધા લોકો પોતાની રીતે આગળ વધ્યા છે. અને એટલે કઈ ભલે અત્યારે બધા કોચ આવી ગયા છે, કોર્પોરેટ લેવલ પર તો બહુ મોટા પાયે ટ્રેનિંગ ને બધું ચાલે છે, એની અસર તો થાય છે, પણ બેઝિક તમારા પોતાના અપબ્રિંગિંગ અને ફંડામેન્ટલ્સ પર ઘણો આધાર રાખે છે. Yes, right. So I think this is a lot of information that we got from MIRA Inform itself. Thank you so much for coming and giving me an opportunity for that. It is, we are thankful to you because આ busy schedule માંથી તમે પોતાનો ટાઈમ કાઢીને પ્રશાંતભાઈ, પણ આ મારો પહેલો જ તમારી સાથેનો આવી રીતનો વાર્તાલાપ છે, અને આઈ એમ શ્યોર viewers would be enjoying that. I think they will really appreciate કે જે તમે બિલ્ડ કરેલું છે અત્યાર સુધીમાં અને જે ફ્યુચરમાં બિલ્ડ કરવાના છો. People will use your services obviously and they will get inspired from your story because it's a story of કે જ્યારે કાંઈ નહોતું ત્યારથી લઈને અત્યારે બધું છે દુનિયામાં. હા, પણ મારા જેવી સ્ટોરી તો ઘણા બધાની છે. લગભગ આપણે લોકો જ્યારે કોઈ પણ ચેલેન્જીસ ને સ્ટ્રગલ કરીને જ આગળ આવ્યા છે. ભલે મારી એક ઇન્ટરેસ્ટિંગ લાગે એટલા માટે કે બધા કોમોડિટી વેચે કે બીજું વેચે, હું ઇન્ફોર્મેશન વેચું છું. અને બ્લેસ્ડ ટુ હેવ 130-140 ની ટીમ છે. લગભગ 60 to 75 ફોરેન પાર્ટનર્સ છે. ગ્રેટ. અને કારણ કે અફઘાનિસ્તાન થી સ્વિટ્ઝરલેન્ડ સુધીની બધાની ઇન્ફોર્મેશન અમે આપીએ છીએ, વેચીએ છીએ. હોપફુલી ઘણા બધા નવા ફિલ્ડમાં જઈ રહ્યા છે, રિલેટેડ એરિયાઝમાં, સપ્લાય ચેઇન ઇન્ટેલિજન્સ, રાઈટ, ગ્લોબલ લેવલ પર. થોડા જ વખતમાં મીડિયામાં ન્યૂઝ આવશે. યસ, we are eagerly waiting for it. નવા કોલાબોરેશન થઈ રહ્યા છે. We are eagerly waiting for it. હોપફુલી એવરીથિંગ વુડ બી ફાઇન. Yes. અને એક લેગસી એસ્ટાબ્લિશ કરવી છે આટલા વર્ષોની મહેનતની. This is the time. I think this is the correct time. This is the correct time right now. So I think it's a wrap up right now. અને thank you so much પ્રશાંતભાઈ, thank you so much. તમે thank you very much. એવા ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન પૂછ્યા છે કે ઘણી બધી વાર મને વિચાર કરતો મૂકી. But I think it's તમારી જે સ્ટોરીઝ છે, તમારી જે વાતો છે, તમારી જે પાસ્ટ ના એક્સપિરિયન્સીસ છે, એ એક્સપિરિયન્સીસ ઉપરથી ઘણા બધા ક્વેશ્ચન્સ મારા it's a impromptu questions કે જે મેં તમને પૂછેલા because it is nothing written over anywhere. નહીં, મને પણ એમાં જ સીધી વાતચીત જ શરૂ થઈ ગઈ છે. Yeah. So thank you very much, Minesh so bhai, much. and thank you very much for giving your time. Thanks for watching this podcast till the end. अगर आपको ये पॉडकास्ट पसंद आया हो तो लाइक कीजिए, सब्सक्राइब कीजिए और कमेंट कीजिए. आपकी कमेंट हमारे लिए बहुत इंपॉर्टेंट है. इससे हमें मोटिवेशन मिलता है नए नए पॉडकास्ट बनाने के लिए, नई नई क्रिएटिव चीजें करने के लिए. तो अगर आप ऐसे इंटरेस्टिंग पॉडकास्ट देखना चाहते हैं तो आप कमेंट कीजिए, हमें सजेस्ट कीजिए आप कैसे पॉडकास्ट देखना चाहते हैं, हम आपके लिए जरूर बनाएंगे. And don't forget to subscribe. Thank you very much for your love and support.